नमो वितरागाय नमो अरिहंतानं नमो अरिहंतानं नमो सिद्धानं नमो सिद्धानं नमो आयरियानं नमो आयरियानं नमो वज्जायानं नमो वज्जायानं नमो लोए सव साहुणं नमो लोए सव साहुणं एषो पंचन मुक्कारो एषो पंचन मुक्कारो सव पाव प्रणाशनो सव पाव प्रणाशनो मंगलानं च सव्वेसिं मंगलानं च सव्वेसिं परमं हवै मंगलं परमं हवै मंगलं ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद गोकुल साहेब जय सच्चिदानंद सत्संग की शुरुआत अपने पद थी करिए छे भरत भाई श्री गौड़ाव से सोलो जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद सातत्य होय तोज उपदेश आप जो अन्यथा वद से केफ अवगाड़ जो वर्तन मनो ये वो शब्दन काड़ जो पोतानो सुधरे पच्छे कोकनो सुधार जो टसरे चढ़े त्या जक नहीं जाल जो भीत सामी लागे त्याज मन पगवाड़ जो प्राकृत अवड़ा कोणे जागृति राख जो एक फेर लपे मन ठेव पड़ी जाय जो सातत्य होय तोज उपदेश आप जो अवड़ु ग्रहण करे दूर बुद्धि जान जो समझण वाकी छे त्या हाथ ज न घाल शो कोई नु स्वामान भांगी बगड़े छे काम जो व्यवहारे मर्यादा साचवी ने चाल जो सातत्य होय तो उपदेश आप जो शेठ करता नो करने वधु अभिमान जो हथोड़ो उगाम शेज हताप मान जो जेम जेम सत्ता वदे नमी नमी चाल जो साथियों ने जश आपी राजी करी नाख जो सातत्य होय तोज उपदेश आप जो ज्ञान तो कहे छे के कशो ना हलावशो पोतानी भूल्यो नोंदी जातनु सुधार जो केरे बेटा तप आया उपकारी काल जो रात डाड़ो राखे तपता मत भेदी माल जो घेरे बेटा तप आया उपकारी काल जो रात दाड़ो राखे तपता मत भेदी माल जो सातत्य होय तोज उपदेश आप जो कशायो न उपजावे वाणी स्याद वाद जो नानी नी करुणा जोवी मिठी लागे गाल जो बरफ मा बेसाड़ी ने पची देशे डाम जो रक्षण आपी गांठो बाड़े निष्काम जो सातत्य होय तो
उपदेश आप जो दादा कहे गाड़ा हमने तो ए आवे वाल जो रूवे रूवे शुद्ध प्रेम नित वर्दी प्यार जो आड़ा माल जानिया छता दीदू हमने ज्ञान जो मोक्ष खपी ने कहूचु जे छे ते या पाम जो सातत्य होय तोज उपदेश आप जो जगत गते क्षणे क्षणे सर्वयु काड जो पराधीन पर सत्य ताता खेच टाल जो विश्व तो बाग छे फूल ने उद्यान जो नोखी प्राकृतिक सौरभ जानी जो ईमान जो सातत्य होय तो उपदेश आप जो अन्योन्य पूरक विश्वे समसरणा मार्ग जो काड़नु सुशोभन छे बेसुरा माताल जो समजण वाकी छे कोई ने ना बांड शो कुदरत पकड़ी दंडे हसे कई कवाक तोज सातत्य होय तोज उपदेश आप जो नथी जान्यो त्या सुधी ठो करता माम जो जानवु तो दाता ज्ञान खरे मोह काम जो कने गारी निकले चे भरेला शुमाल जो परमाणु पार काचे हीरा ने संभाल जो सातत्य होय तो उपदेश आप जो गम्मे तेवा बारी कर में दादा ने संभार जो शूड़ी घाव सोए सरसे निश्चिंत मान जो केप जे उतारे सर्वे तेनो नाम ज्ञान जो भिक्षुक की टाले सर्वे वेद बुद्धि टाल जो सातत्य होय तो उपदेश आप जो वितरागो ना मुड़ मारग ने शतकोटि सलाम हो काया साथ छुट्टा रहु प्रगमेलु प्रमाण जो दादा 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 बोली छुट्या जेना प्राण जो समाधि मरण वाला भव्यात्मा संभार जो दादा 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 बोली छुट्या जेना प्राण जो समाधि मरण वाला भव्यात्मा संभार जो सातत्य होय तो उपदेश आप जो उपदेश आप जो उपदेश आप जो जय सच्चिदानंद जय सच्चिदानंद गणु मार्मिक पच्या आपड़े आपड़ जोई लेवानो आनी अंदर थी कि आपड़ा मां कया कया दोषो पड़ेला छे अने ई दोषो ना आपड़े केवी रीते निवारण दादाना ज्ञान थी हवे करी शकीए छे आ संसार मां क्यांय हवे अटकवा जेवू छे नहीं કોની સાથે ટસરે ચડવા જેવું નથી કોને કોની સાથે વાદ વિવાદ કરવા જેવું નથી ફક્ત પોતાની પ્રકૃતિને જ જોવા જેવી છે જેવી આપણી પ્રકૃતિ છે એવી સામેવાળાની પ્રકૃતિ છે એ પોતે બધું ચાર્જ કરીને જ લઈ આવ્યો છે એમાં કોઈ ફેરફાર કરી શકે એવું છે નહીં માટે કોઈને દોષિત પણ જોવા જેવું છે નહીં જેમ અગર આપણી અંદર કોઈ સ્પેશિયાલિટી હોય તો એ સ્પેશિયાલિટીનો સદઉપયોગ કરવો એનો દુરુપયોગ કરવા જેવો છે નહીં બીજાઓમાં વેચી નાખવા જેવું છે દાદા ભગવાનને અક્રમ વિજ્ઞાન જે પ્રાપ્ત થયું હતું કુદરતી રીતે કે જે અમારામાં પ્રગટ થયું પોતે જેનો જશ લેતા નહોતા અને કે મહાત્માઓની પુણ્યને લીધે અમારી અંદર આ પ્રગટ થયું પોતે ક્યાંય જશ લીધો નથી એવી રીતે આપણી અંદર અગર કોઈ સંસારિક વ્યવહારિક કોઈ સૂઝબૂઝ હોય તો બધાને કામ લાગે એવી રીતે વેચી દેવા જેવી છે એનું અભિમાન કરવા જેવું છે નહીં હંમેશા લઘુતાથી નમ્રતાથી સામેવાળાને એડજસ્ટ થઈને રહેવા જેવું છે આ સંસારની અંદર આપણે ઘર બેઠા તપ આવે છે મહાવીર ભગવાન જેવું તપ કરવા આપણે જંગલમાં જવાની જરૂર છે નહીં ઘરની અંદર જ બધી ફાઇલો એટલી સરસ હોય છે કે આપણને મોક્ષગામી જ કરી દે છે અને આપણને દિવસ રાત તપના સંયોગ આવ્યા જ રાખતા હોય છે તપ કરવા જવા જેવું છે નહીં દાદા ભગવાને તો આપણને જે જ્ઞાન આપ્યું છે
એની અંદર આપણા જે દોષો હતા, જે બહુ ખતરનાક દોષો કહીએ છીએ કે ડામ આપવા જેવા હોય જે દોષો, એને આપણી અંદર પેલા કોટિંગ કર્યું એવું કે આપણને ડામની અસર ન થાય. જેમ કે ઉકળતા તેલની અંદર આપણે હાથ નાખી દઈએ અગર તો આપણો હાથ દાજી જાય, પણ એવી એક ટેકનિક છે કે આપણે અગર આપણા હાથ બરફની અંદર માઇનસ ઝીરો ડિગ્રી થી નીચે લઈ જઈએ, ઠંડા કરી નાખીએ અને પછી ઉકળતા તેલની અંદર અગર આપણે હાથ નાખીએ તો હાથ દાજતા નથી, એમને એમ અંદરથી વસ્તુ કાઢી શકાય છે. દાદા ભગવાને એવી રીતે આપણા દોષો બધા આપણને દેખાડી દીધા છે અને આપણને કશું થયું નથી. દાદા ભગવાને આપણું ઓપરેશન પણ કરી આપ્યું કે આપણે જે છીએ જેવા છીએ એવું આપણને દેખાડી દીધું કે તમે દોષોનું પોટલું જ છો, પણ તેમાં તમારો કોઈ વાંક છે નહીં. જે ચાર્જ કર્યું હતું અજ્ઞાન અવસ્થામાં તે ડિસ્ચાર્જ થઈ રહ્યું છે. માટે હવે આપણે દાદા ભગવાનના બતાવેલા રસ્તા પર નીકળી જવા જેવું છે, ક્યાંય અટકાવવા જેવું છે નહીં. આપણે આપણી અંદર જે બધો માલ ભરીને લાવ્યા હતા એ માલ જોઈને તો કોઈ આપણને બે મિનિટ પણ બાજુમાં બેસાડે એવું છે નહીં. છતાંય દાદા ભગવાને આપણને મોક્ષનું દાન આપી દીધું અને હું શુદ્ધાત્મા છું તેનું લક્ષ ફિટ કરી દીધું. એને લીધે હવે આપણને સંસારની અંદર ક્યાંય પણ કોઈ પણ ઠેકાણે કોઈ જાતની તકલીફ દેખાતી નથી. અગર તકલીફ આવે બી છે તો દાદાને યાદ કરીએ તો એ તકલીફની જે ઇમ્પેક્ટ હોય છે તે ઇમ્પેક્ટ 100 રૂપિયાને બદલે 2 રૂપિયાની 5 રૂપિયાની થઈને એનો નિકાલ થઈ જાય છે. હાર્શ લાગતી નથી, કોઈને દોષિત જોવાનું પણ હવે ગમતું નથી. પોતાના જ દોષો છે તેવું દ્રઢ થઈ ગયું છે અંદર. છતાંય પ્રકૃતિ એવી હોય છે તો ક્યારેક ક્યારેક બીજાના દોષો જોઈ લેવાય છે. બીજાના દોષો પણ જોઈ લઈને આપણી પાસે એવું હથિયાર આપ્યું છે પ્રતિક્રમણનું કે આપણે ત્યારે ને ત્યારે એને ભૂસી શકીએ છીએ, તે દોષ ત્યારે ને ત્યારે નિર્જરી જાય છે. આ સંસારની અંદર હવે જે છે કે વિશ્વ તો બાગ છે, કે બાગનો મતલબ એવો છે કે ભિન્ન ભિન્ન પ્રકૃતિ વાળા ફાઇલો કે મનુષ્યો આપણને આપણા સંસર્ગમાં આવે છે, તેઓ પણ એ પણ જરૂરી છે. એના વગર આપણા જે ફાઇલોના જે નિપટારા છે એ થશે નહીં. પેલાના જમાનામાં એવું હતું જયારે સત્યુગ હતું ત્યારે કે ખેતરો હતા, એક સરખા જ બધાના વિચારો હતા, મનમેળવાળા હતા. કળિયુગની અંદર મનમેળ બન મળવો અતિ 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 દુર્લભ છે. માટે એઝ ઇટ ઇઝ વેર ઇટ ઇઝ જેવા છે એવા બધાને સ્વીકારી બધાનો સમભાવે નિકાલ કરીને ચાલ્યા જેવું છે. કોઈની અંદર કોઈ આજે બે સુરામાં તાલ જોઈને મતલબ એવો છે કે કોઈનો સુર બરાબર ન હોય પણ એ તાલમાં ગાતો હોય તો એને તાલ માટે એને એપ્રિશિએટ કરી અને એને કોરસમાં ગવડાવીને આગળ જતા રહેવા જેવું છે. ભૂલ કાઢવા જેવું જગત છે નહીં. જગત એટલે કે ક્ષણે ક્ષણે જે જઈ રહ્યું છે એનું નામ જગત. એવરી સેકન્ડ આપણે આપણું પોતાનું જ મન વચન કાયાનું સર્વૈયું કાઢવા જેવું છે. જેમ વર્ષના અંતે આપણે એકાઉન્ટ ની અંદર સર્વૈયું કાઢે બેલેન્સ કેરી ફોરવર્ડ કરવા માટે, એને બદલે ક્ષણે ક્ષણે એવરી મોમેન્ટ આપણે આપણું પોતાનું સર્વૈયું કાઢવા જેવું છે કે મેં શું કર્યું અને મારે શું નહોતું કરવાનું. એવી રીતે કરતા જઈશું તો આપણું આ આપણો જે સંસાર છે સુશોભિત થઈને આથમી જશે, નવું કશું ચાર થશે નહીં. જ્યાં સુધી સમજણ વાંકી છે ત્યાં સુધી સામે વાળાને દોષિત જોતા હતા. હવે દાદા ભગવાને આપણને જ્ઞાન આપીને આપણી સમજણ સવળી કરી નાખી. જે ફોકસ સામે વાળા તરફ હતું તે ફોકસ હવે આપણું પોતાની પ્રકૃતિ પર આવી ગયું, એટલે હવે આપણે પોતાની પ્રકૃતિ પણ જોઈ શકીએ છીએ, નિહાળી શકીએ છીએ અને હવે આપણે નિષ્પક્ષપાતી દિવસે દિવસે થતા જઈએ છીએ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ગમે તે એક જ મિનિટ. થઈ ગયું, આવી ગયું, આવી ગયું. અને આ બધા જેમ જેમ આપણે આ જ્ઞાન નો ઉપયોગ કરતા જશું તેમ તેમ અંત સમયે જયારે અંત સમય આવે છે ત્યારે બધા મહાત્માઓને ફક્ત દાદા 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 એ નામનું સ્મરણ રહ્યા કરે છે અને તેમનું સમાધિ મરણ થાય છે. અને જેમનું સમાધિ મરણ થાય છે તેમનો આવતો ભાવ પણ જ્ઞાનીઓના શરણમાં જ આવે છે એવું દાદા ભગવાને કહ્યું છે. અને આપણે ઘણા બધા મહાત્માનું એવું જોયું છે અને સાંભળ્યું છે. માટે હવે દાદા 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 કરવા સિવાય બીજું કશું કરવા જેવું છે નહીં. સામેથી જે ફાઇલો આવે એનો નિકાલ કરવા જેવો છે, સામેથી જઈને કોઈ નવી ફાઇલ ક્રિએટ કરવા જેવી છે નહીં. જય સચ્ચિદાનંદ.
જરા લાંબુ પદ હતું એટલે વધારે બોલાય ગયું દીપક. વેરી ગુડ, જય સચ્ચિદાનંદ. ઓકે, કેશવાનંદજી આયા નથી, બોલો એમાં બેન. મારા ત્રણ પ્રશ્નો છે, પણ હું તમને, પહેલો પ્રશ્ન તો આપણે મતલબ કે પરેશાનીની ક્લિપ આવી હતી એમાં લખ્યું કે ભોગ ભોગતા પુરુષને ખોળી રહ્યું છે, ત્યારે સુખ સંતો સુખ ભોગને ખોળવા નીકળી પડે છે. 9:30 વાગે આવવાનો ટાઈમ હોય ત્યારે 9 વાગે ખોળવા નીકળી પડે છે, એમાં શું સમજવાનું? ભોગ ભોગતા પુરુષને ખોળી રહ્યું છે ત્યારે સંતો સુખ ભોગવાને ખોળવા નીકળી પડે છે, 9:30 વાગે આવવાનો ટાઈમ હોય ત્યારે 9 વાગે જઈને ખોળે છે. આવું હોય તો તમારે ફોરવર્ડ કરવાનું. આ તો પરેશાનીને મોકલ્યું તું વાક્ય. ઓકે, ના ના થાય તો કશો વાંધે, પછી એટલે પેલું બરાબર ખબર પડવી છે ને એ પાસે. ઓકે, પછી બીજું વાક્ય છે શ્રેણી નંબર 27 પાના નંબર 31 અને વાક્ય 145 અને 144 પછી પાના નંબર 31 અને વાક્ય 144 અને 145 નું વાક્ય મેં તમને પહેલા પૂછ્યું તું, પણ આમાં મને કઈ વાંધો નહીં, આપણને કે વાંધો. વર્તમાન નો ભય ગયો એટલે શું? કે વર્તમાનતા એટલે કોઈ જગ્યા એક શ્વાસ પણ સ્ટક ના થાય, એ અવસ્થા અવસ્થા પણ સ્ટક ના થાય. વર્તમાન નો ભય ગયો એટલે શું? કે વર્તમાનતા એ કોઈ જગાએ એક શ્વાસ પણ સ્ટક ના થાય, એક અવસ્થા પણ સ્ટક ના થાય. સમજાયું કે ના સમજાયું? આમ સમજાય, પણ આમ તમે સમજવા જાઓ પાના ઉથલાયા અને આ આવ્યું એટલે પછી એમાં બીનું મગજ ચાલ્યું. ભોગવટાની અવસ્થા હોય ને, ભોગવટાની અવસ્થા હોય ને, હોય પણ લિમિટેડ હોય ને. હા, એ જ. એટલે અવસ્થા એટલે શું? જેની શરૂઆત થાય ને એનો અંત થાય. અવસ્થા ગઈ એટલે કે ભોગવટો ગયો, તો હવે એ ગયેલાની વાત આપણને યાદ રહેવી જોઈએ. જ્ઞાન શું? કે જે ભોગવટો હિસાબ નતો ને તે આવ્યો ને ગયો, પતી ગયું હવે, પણ એવું નથી થતું. એ નથી થતું બરાબર, કારણ કે એ ભોગવટામાં પોતે એને ભોગવનારા અજાગૃતિથી થાય છે. કારણ કે એ ભોગવટામાં જે વાણીનો પ્રયોગ થાય છે ને, ડિસ્ચાર્જ વાણીનો પ્રયોગ, મને ના ગમ્યું, કેટલું બધું હેરાન કર્યું મને, બરાબર છે, કે પછી સારું હોય, બહુ સારું કર્યું પેલા ભાઈએ, પેલા બેને બહુ સારું કર્યું. એટલે આવું જે થાય છે, હવે એ ભોગવટો તો તમારા હિસાબનો હતો, તે આવીને ગયો, તે કોણે ભોગવવાનું હતું? એમાં અને જાણવાનું કોને હતું? પ્રતિષ્ઠિત આત્માએ. એટલે કોને જાણીને શું કરવાનું? એનામાં જાણવાનો ગુણ છે? ના ના, હેમાબેન. હે, કોણ જાણશે? એ જ ગુચવાડો થાય છે, ક્યાં જાણવાનું, ક્યાં. તમે કોણ છો?
લાકડી લઈને બેસવું પડશે હવે તમારી જોડે. એટલે તો મેં કીધું ડફણા મારું શુદ્ધાત્મા જુએ કે શુદ્ધાત્મા જુએ જુએ. હા, એટલે એમ છે કે તમારે એટલે અંતરાત્મા દશાએ તમે જાગેલા હું તમારે જોવાનું હતું, પણ એ જોવામાં તમે કાચા પડ્યા, ઉપયોગ કાચો પડ્યો, એના લીધે જે ભોગવટો આવ્યો ને એમાં આભાસથી પોતે ભોગવે છે. કારણ કે વાણીનો પ્રયોગ બધી કહેવાય ચોંટ વાળી હોય, ચિકાસ વાળી હોય, ચિકાસ વાળો મને ના ગમ્યું, મને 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 કરીને આવે, પણ એના મનેમાં તમે તમારું જોડી દઉં છો આ જાગૃતિ. જ્યારે કાનન કહે છે મમ્મી માથું બહુ દુખે છે, મારું માથું બહુ દુખે છે, તો તમને એમ થાય કે તમારું માથું દુખે છે કે એનું માથું દુખે છે? એનું દુખે છે, બરાબર છે. હવે એ બોલે છે મારું માથું દુખે છે, અને હેમાબેને બોલે કે મારું માથું દુખે છે, તો તે વખતે તમને શું થવું ઘટે આ જાગૃતિથી? કે જે રીતે કાનન કહે છે ને કે મારું માથું દુખે છે, તમને ખબર પડે કે કાનનનું માથું દુખે છે, તેવી રીતે અહીંયા તમા હેમાબેનનું માથું દુખે છે એવું થવું જોઈએ જાગૃતિથી જોવાનું. પણ એના મારામાં પોતે થઈ જાય છે અજાગૃતિથી, અને એ પોતા પણ પકડાતું નથી. કારણ કે ભોગવટો તો આવીને ગયો, અને એની વાત આજે પણ તમારી અંદર ગુમરાયા કરે. તે દિવસે કાના ને બરાબર નતું કર્યું, પેલા એવું નતું કર્યું બરાબર, એટલે શ્વાસ ના આપણો વપરાઈ ગયો, બરાબર છે ને? શ્વાસ ગયો પણ અસર રહી, અસર રહી. ગઈકાલની વાત કરે, મહિના પહેલાની વાત કરે, વર્ષો પહેલાની વાત કરે, આમણે કરેલું ને બહુ ખોટું કરેલું, હા એ બરાબર નતું. ગોન ઇઝ ગોન નહીં, એટલે વર્તમાનનો ભય એટલે વર્તમાનની અસર. ગઈ ક્યારે કહેવાય? કે જ્યારે પોતે સંપૂર્ણ જોવાપણે રે, તો પછી એ તો ગઈ તો ગઈ, એને શું યાદ કરવાની, વાગડવાની કઈ હવે? બરાબર છે, બરાબર. સમજાયું? તો પછી આપણે આ સંસારીઓને જ વધારે પડતું, હવે બધા શરીર વાળા બધા સંસારી જ છે એમને. દાદા ભગવાન જોયા હતા તો કોઈ દિવસ આ વાત નતા કરતા કે સારું ખોટું આ તે, કશી વાત સિદ્ધાંતિક વાત કરતા હતા. એટલે એ દાખલા પરથી આપણે પોતાને પકડવાના છે, પોતાની ભૂલ પકડવાની છે. અને આપણે સારું ખોટું ખાટું ખારું વયું આવ્યું બહુ ખારું ખોટું, એટલે અહીંયા એ જાગૃતિનો ઉપયોગ કરીને. કારણ કે સંજોગની અસર શું છે, છેલ્લી અસર તો કહે કે ભોગવટો. નેટ કે ને ચામાં છેલ્લું શું બાકી રહી છે, તો કૂચો. હવે કૂચાને ઓળખવાનો છે કે રાખવાનો છે કે ફેંકી દેવાનો છે, ફેંકી દેવાનો. તેવી રીતે આ ભોગવટો આવ્યો, તેનો એન્ડ, કોઈ પણ સંજોગનો એન્ડ રિઝલ્ટ ભોગવટો છે. પછી એ સારો હોય, સાતા હોય કે અસાતા હોય, અને જોવાની જ પાત્ર છે. બરાબર, પણ આપણો ઉપયોગ કાચો પડે છે. કારણ કે એ વસ્તુ બને છે અને બની ગયેલી જતી રહી છે, પણ એમાં પોતે પોતે જાગૃતિ પૂર્વક ના રહ્યા ને એમાં જે પોતે થયા તે એની અસર તમને રહી. એટલે પછી પેલા જે એમના થકી આવેલું હોય ને એના ઉપર કરવાનું આરોપણ થાય જ. તો દીપકા ને એટલે આપણો ટાઈમ હેમાનો ટાઈમ વધારે લુપટ ચોપટમાં જતો રહે છે. એ બધું કોઈ એમાં એ કોઈ તારણ કાઢવાનું નહીં, આપણે જાગૃતિ ફોકસ વાપરવાનું. જાગૃતિ શું કે જ્ઞાન શું કહે છે, કશું ના હલાવશો. એટલે એનો મતલબ શું કે જે હલે છે ને તેના હલાવનાર કોઈ નથી. અચ્છા, એટલે જે થાય છે ને એના કરનારા કોઈ નથી, બસ એ થયા જ કરે છે, પરિણામ છે, કુદરતી રચનાનું ફળ છે. તેમાં તમે એને જોવા સ્વરૂપે જોયા કરો બસ, તેમાં અંદર મારાપણું છે ને એ તપાવશે તમને. હા, પણ એ એક કરવા જાય તમને
પોતા સ્વરૂપ કરવા જાય પણ તમે એને પોતા સ્વરૂપ થવા ના દો, જોયા જ કરો, જોયા જ કરો. મને બિલકુલ નહીં ગમ્યું, આવું તો થતું હશે, આવું ચાલે ના ચાલે બિલકુલ ના, પણ અંદર આ કુશ્તી ચાલે, પણ એને એનામાં કશે સહી ના કરે, પોતે જોયા જ કરે. આજે તો તું છે ને હું છું, તો પછી ટેકના ધરનાર છે બોલીએ છે તો એની અસર કેટલી થાય? એ તે દાદાની સમજણના ટેકના ધરનાર છે. આપણે શું સમજણ કે હું શુદ્ધાત્મા છું, મને શુદ્ધાત્મા બનાવ્યો છું અને હું શુદ્ધાત્મા સ્વરૂપે જ રહીશ, ગમે તે થાય, કમ વોટ મે. અચ્છા, સમજીએ સમજીએ. પછી બીજું વાક્ય, સમય પર્યાય અને અવસ્થાનો પર્યાય બેમાં ફેર શું? સમયનો પર્યાય સૂક્ષ્મથી સૂક્ષ્મ હોય, જ્યારે અવસ્થાનો પર્યાય સૂક્ષ્મ હોય, છતાં બે પર્યાય પરમાત્મા જ હોય. કેશવાનંદજી જય સચ્ચિદાનંદ. વાક્યો પેલું ઉપર આવ્યું છે તે આ બીજું 145. હા, સમયનો પર્યાય અને અવસ્થાનો પર્યાય એ બેમાં ફેર છે. સમયનો પર્યાય સૂક્ષ્મથી સૂક્ષ્મ હોય, એટલે સમયનો પર્યાય એટલે સમય સમય વર્તે સાવધાન, એટલે સૂક્ષ્મથી સૂક્ષ્મ હોય, બરોબર. અને અવસ્થાનો પર્યાય સૂક્ષ્મ હોય, એટલે અવસ્થા આવે એની એનો જે અવસ્થાનો જે પર્યાય છે સૂક્ષ્મ છે, પણ છતાં બંને પર્યાય વર્તમાનતા નથી, કારણ કે વર્તમાનમાં છે, કઈ પાસ્ટ નથી, કારણ કે સમય સમય વર્તે સાવધાન, એટલે એ સૂક્ષ્મથી સૂક્ષ્મ, એટલે સમય સમય શુદ્ધાત્મા જોયા કરે, સમય સમય ક્ષણે ક્ષણે, અને એ અવસ્થામાં રહે, એ અવસ્થામાં રહે. પણ એ એ જે અવસ્થા છે એ સમયની જે અવસ્થા છે બહુ સૂક્ષ્મ છે. અને અવસ્થા અવસ્થા તો આપણે વારે ઘડી અંદર ફર્યા કરે, થોડી વાર પછી અવસ્થા બદલાય, એમાં બેનને પછી થાય કે હમણાં હવે બહાર જવું છે, ફરી થોડી વાર પછી વિચાર આવે કે નથી જવું, એ અવસ્થા સૂક્ષ્મ છે. પણ સમયની અવસ્થા તો બહુ સૂક્ષ્મ, એટલે સમય સમય એટલે નિરંતર તમને જે કેવળ જ્ઞાનની દશાની વાત હોય કે નિરંતર એમને શુદ્ધાત્માનું લક્ષ્ય જુદો જ દેખાય, એક સેકન્ડ માટે પણ, એક ક્ષણ માટે પણ, એક સમય માટે બી એકાકાર ના થાય. અને અવસ્થા એવું દેખાય ખરું? હા, કેવળ જ્ઞાનમાં શું ના દેખાય, એ કેવળ જ્ઞાનની દશા. એટલે તો દાદા કહેતા હતા કે ફાઇનલ દશામાં જયારે તમે આવશો ને તો એની તો દશા જ કઈ ઓર છે જે તીર્થંકર ભગવાનની જ્ઞાની પુરુષની હતી. આપણે તો હજુ અવસ્થામાં જ, આપણે એ અવસ્થામાં જ આપણે ગુમ થઈ જઈએ છીએ. પેલી તો બહુ જુદા વસ્તુની, ભલે આ બાજુ અવસ્થા કેવી હોય કે જે સૂક્ષ્મની અવસ્થાઓ બધી ચાલતી હોય, પણ એની અંદર જે સમયની અવસ્થા છે તો સૂક્ષ્મથી સૂક્ષ્મ છે, એટલે એ અવસ્થાને પણ તમે જાણી શકો. જે સૂક્ષ્મથી સૂક્ષ્મ જે સમય સમય વર્તે તમારે છૂટાપણું વર્તાતું હોય કેવળ જ્ઞાનમાં, અને આ હિમાબાની શું અવસ્થા આવી એ બધાને તમે જોઈ શકો. પણ છે બંને બંને વર્તમાન ઓન ધ સ્પોટ ના છે, પેલી સૂક્ષ્મથી સૂક્ષ્મ છે, આ સૂક્ષ્મ છે, એટલે સૂક્ષ્મને તમે વધારે જલ્દી રીતે ઓળખી શકો. પણ એટલે તો સૂક્ષ્મથી સૂક્ષ્મ વસ્તુ કેવી, એ કેવળ જ્ઞાનમાં દેખાય તમને. અચ્છા, હા, એટલે થોડો પ્રકાશ તમે નાખો. સમય સમય ક્યાં આવે કે જ્યાં તમારી જાગૃતિ પરમાણુ લગીની થઈ ગઈ હોય, અને અવસ્થા એટલે આ બહારની ગ્રોસ અવસ્થા. અચ્છા, સ્થૂળ અવસ્થા. અચ્છા, તો એ અવસ્થાનો પર્યાય એટલે નાનામાં નાની અવસ્થા, અને સમયનો પર્યાય એ નાનામાં નાની સમયની અવસ્થા. ખબર પડી? પડી. નાનામાં નાની અવસ્થા અને નાનામાં નાનો પર્યાય જે જોઈ ના શકાય, પર્યાય એટલે નાનામાં નાની એની અવસ્થા. અચ્છા, એટલે સમય જે છે, સમય એટલે જે સમય વર્તી થઈ ગયેલું છે, એટલે જે પરમાણુ પરમાણુની તમને જાગૃતિ થઈ ગઈ, તો બંને છે વર્તમાનને જ પર્યાયો, પણ એક સૂક્ષ્મથી સૂક્ષ્મ છે અને એક સૂક્ષ્મ છે. ખ્યાલ આવ્યો? કારણ કે આપણને હમણાં અવસ્થા દેખાય આપણે, કારણ કે આપણી જાગૃતિ જાડી છે, સાધા ભગવાનની જાગૃતિ ઝીણી છે, એટલે એમને એ સમયનો પર્યાય સમજાય ત્યારે આપણને અવસ્થાનો પર્યાય કંઈક સમજાય, કંઈક. તે એ સૂક્ષ્મ ભાગ નથી, આપણને તો સ્થૂળ ભાગ સમજાય. એનો મતલબ શું? તમે આ ખુરશી પરથી ઉઠીને ખાટલા પર બેઠા ને તેના જેવું, ત્યારે
પરમાણુની અસર આખી દાદા સમજી શકતા હતા એટલી લગીની એમની જાગૃતિ હતી. એટલે બંને અવસ્થા વર્તમાનતાની જ છે, પણ આપણી જાગૃતિ જાડી હોવાના કારણે મને દેખાય કે હેમાબેન ખુરશી પરથી ખાટા પર બેઠા, ખબર પડી? હા, એ અવસ્થા દેખાય. દાદાને કોઈ પણ વસ્તુને વિગત કે છે, વિગત થી વિચાર કરજો કે તમે આપી દીધો તમને સિદ્ધાંત એટલે એનો દાખલો પૂરો કરી કાઢજો એનો એ રીતે હોય. એક મિનિટ એક મિનિટ, લોકો બેસીને ખરું ખરું કરે છે. તો વિપુલભાઈ, હા હવે બોલો શું કહેતા હતા? એ તો કે પાછું ગયું વિચાર આવ્યો તો કઈ આવ ભૂલી ગઈ, પાછું કશું યાદ આવ્યું તું પણ તો ખ્યાલ નથી. એટલે આપણે ત્યાં દાદાએ અવસ્થાને સૂક્ષ્મથી ત્યાં સુધી આપણે પહોંચવાનું છે, એટલે એટલા આપણે પ્રોસેસમાં છે. હમણાં સમયના પર્યાયની વાત નથી કરવાની, કારણ કે હજી અવસ્થાનો પર્યાય આપણને હલાવે છે. એની મેરે આમાંથી નીકળતા જઈશું ને, સ્થૂળમાંથી સૂક્ષ્મ, સૂક્ષ્મમાંથી સૂક્ષ્મતર ને સૂક્ષ્મતરમાંથી સૂક્ષ્મતર. હમણાં મનના મનમાં કોઈના માટે આડોઅડો વિચાર આવે છે ને તો એની અસર થાય છે, આપણી વાણી વ્યવહાર બગડે છે, બરાબર છે, અને એ હજી ધોવાના બાકી છે. એટલે એ વિચારો ભલે ગયા આપણે આગલા જન્મના, પણ વિચારો આપણને દેખાય છે કે સ્વરૂપે એવું ન ઘટે એવું વિચારમાં હોય છે, પણ પાછું બરાબર છે, ન એવું ઘટે પણ હજી છે ને, એમ કહેવાનું સાફ નથી થયેલું, બરાબર છે. હું ઘટે કરીને આપણાથી છટકી જવાય નહીં એમ કે, ના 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 એવું વાત નથી કરતી, પણ એવું થાય છે. પ્રતિક્રમણ, પ્રતિક્રમણ એટલે કીધું, પ્રતિક્રમણ એ જાગૃતિ છે. દાદા શું કે દિવસ અમે પ્રતિક્રમણ કર્યા કરીએ છે, વાણીની ભૂલ, મનની ભૂલ અને વ્યવહારની ભૂલ. આપણો વ્યવહાર હજી સામાન્ય ખૂંચે છે, વાગે છે, બરાબર છે. એટલે આપણે આપણે ફોકસ, વી આર ઇન ધ પ્રોસેસ, પણ આ રીતે રહીએ તો પછી એ આ બધું આપણને ખ્યાલ આવે કે છે બંને વર્તમાનતા, પણ તમારી જાગૃતિ કેવી છે તો તમને એ દેખાય. ભૂતકાળમાં એ ભૂલ થયેલી તે રિપેર નથી થઈ, બરાબર છે. એ દિવસે કારણે એવું કરેલું કરીને આવે તે દિવસે આપણે એને નિર્દોષ નથી જોઈ, બરાબર છે. એની ભૂલ નથી જ, સમજી ગઈ. એટલે એ કામ કરવાનું છે, સમારવાનું. જેમ પાપડી છોલીએ ને બેઠા બેઠા, બરાબર, છોલિયા વગર આખી પાપડી આપણે બનાવીએ છીએ એનું શાક, તો લોકો માથામાં મારશે આ શું બનાવ્યું કરીને. આપણે પ્રોજેક્ટમાં જે આ સાથે સાથે માથાકૂટ કર્યા કરશું ને એમાં કોઈક દિવસ ખુલી જશે, બસ એવું છે ને. તમે કહો છો ખુલી જશે, ધીમે ધીમે એ વર્ષો નથી જોવાના, અવતારો ગયા ત્યાં વર્ષો ને કઈ જોવાના. દાદા ભગવાન કે છે ને કે કોઈ પણ ઉપાય પોતાના સ્વભાવને નિરાવરણ રાખવું, આપણા સ્વભાવને નિરાવરણ રાખવું, એ થોડુંક સમજાવો સાહેબ. નિરાવરણ રેફરન્સ આપો ને, વાંચું છું તો. હવે કાલે કેવું થયું હતું એટલે
હોમવર્ક બરાબર કરવાનું ને. બુક નંબર 1717, પાનું નંબર 48, તારીખ 9/8/70, વડોદરા. પાનું 36/74, બાઇન્ડિંગ નંબર 8, છેક ઉપરના પાને છે, છેક ઉપર. હવે બોલો તમે, એટલે પછી આ રેફરન્સ આવે ને, કોઈને આગળ પાછળ કઈ વાંચવું હોય તો મળી જાય ને? આ કશું, આ તો કાલે વાત થઈ ને, એટલે મેં થઈ ગયું કે હવે ઓછું કરવાનું રેફરન્સ, એવું થઈ ગયું મને. ચાલો કઈ વાંધો નહીં, જેને ફાવે એને રેફરન્સ આપવાના છે. હવે આમાં નહીં, આમાં આવે, આ રેકોર્ડ થાય ને એમાં આવી જાય, આપવાના એટલે. હા, આપવાના આપવાના. કોઈ તમને મળ્યું, કોઈ તમને મળ્યું નથી ને? કોઈ તમને વળ્યું નથી ને? ના ના, કઈ વળે નહીં. તો પછી કેમ આવું કહો છો? રેફરન્સ જોઈએ ને, તમારો સવાલ ઓથેન્ટિક થઈ જાય પછી, ખબર કે તમે અહીંયાથી જોઈને કીધું એટલે હવે એમાં કઈ ખોટું જોઈએ એમ. ખ્યાલ આવ્યું? ખરી, બોલો બોલો. કોઈ પણ ઉપાયે પોતાના સ્વભાવને નિરાવરણ રાખવું, કોઈ પણ ઉપાયે તમારા સ્વભાવમાં રહો, કોઈ પણ રસ્તે મન વચન કાયાને યોગમાં રાખો. આ ત્રણ વાક્યો પહેલા જ છે, ઉપરના ભાગ. હા, આવી ગયો, આવી ગયો. હા, આવી ગયો. કોઈ પણ ઉપાય પોતાના, હા, ક્યાં ગયો? ઓકે. હા, કોઈ પણ ઉપાય પોતાના સ્વભાવને નિરાવરણ રાખવું. નિરાવરણ એટલે કોઈ બી આવરણ વગર, એટલે કોઈ બી તમે ઉપાય કરો પોતાના સ્વભાવમાં રહેવા માટે, બરોબર, એને નિરાવરણ એટલે કોઈ બી આવરણ ના રહે, બધું ખુલ્લું થઈ જાય. કોઈ બી તમે ઉપાય કરો પોતાના સ્વભાવમાં એટલે એને કોઈ આવરણ ના રહે, એને નિરંતર છૂટાપણામાં રાખો. કોઈ પણ ઉપાય તમારા સ્વભાવમાં રહો. સ્વભાવ એટલે આપણો સ્વભાવ શું છે, કે આપણે પારોશી છે, ફાઇલ નંબર 1 છે. આપણો સ્વભાવ શું છે? આપણે નિરંતર શુદ્ધાત્મા પદમાં છે, દાતા દ્રષ્ટા. પણ આપણો સ્વભાવમાં જે આત્માના જે અનંત ગુણો છે, એટલે શું છે, પોતાના સ્વભાવમાં રહો. કોઈ બી કોઈ પણ રસ્તે મન વચન કાયાને યોગમાં રાખો. જે કઈ પણ યોગ ભેગું થયું એને મન વચન કાયાને યોગમાં રાખો, એટલે એને અવસ્થામાં રાખો, એને પ્રોપર ઓબ્ઝર્વેશનમાં રાખો કે આ હમણાં યોગ આવ્યો, આ મન વચન કાયાનો ભારે યોગ આવ્યો છે, એને જોયા કરો. એટલે તમે પહેલાથી કહી દીધો, સ્વભાવમાં રહો. સ્વભાવમાં રહ્યો એટલે આત્માના સ્વભાવમાં રહે. મન વચન કાયાનો જે યોગ ઉભો થાય તે એમને પાડોશી તરીકે જોયા કરો. કમ્પ્લીટ દાદાજી વસ્તુ જે આખું વિજ્ઞાન શું કહે છે કે છૂટાપણામાં રહો. આખું વિજ્ઞાન છૂટાપણાની આપણી દાદાની સાયન્સ છે. અને છૂટાપણાનો અર્થ શું કે સીધું આપણે કેવળ જ્ઞાન સુધી લઈ જાય. છૂટાપણાની એટલી બધી સમજણ છે, એટલી બધી શક્તિ છે, પોતાના સ્વભાવમાં રહેવાની એટલી બધી દાદાએ ખુલ્લું કરીને આપેલું છે, જેથી કરીને મન વચન કાયનો યોગ અલગ રહે, તમારા આત્માનો સ્વભાવનો યોગ અલગ રહે, એ નિરંતર છૂટાપણામાં રહે. છેવટે કવિના પદો ગાઓ, શું કહે છે દાદા, છેવટે તમારા હાથમાં તમે સ્વમાં આવી ગયા, તમારે થોડો ટાઈમ મળી ગયો, તમારો ઉપયોગ શામાં જવું જોઈએ? ક્ષણે ક્ષણ નો ઉપયોગ આત્મા સિવાય બીજું કયું હોવું જ ના જોઈએ. દાદા કે તમે થોડી વાર પછી ફ્રી થઈ ગયા, તમની પાસે હમણાં કોઈ યોગ નથી, કોઈ પણ હમણાં કોઈ સંજોગ નથી, તો શું કરો? છેવટે કવિના પદો ગાઓ. કવિના પદો ગાઈને થાકી ગયા તો પછી કે તમે પોતાના પ્રતિક્રમણ શરૂ કરી દો. પ્રતિક્રમણ શરૂ કરીને થાકી ગયા તો સામાયિક કરો. દાદા કે અમારી પાસે ટાઈમ જ નથી, એવું બોલતા હતા. ઘણા બધા કે ને કે અમને તો રાતોરાત કે છે ને, દાદા એવું કઈ કહી આપો ને કે સાને ઝાલું બધું છૂટાપડું થઈ જાય, ખુલ્લું જ થઈ જાય. શા માટે કહેતા હતા? તો એને તો પછી કેટલી વાર ઉપયોગમાં રહેવું પડે, ક્ષણે ક્ષણ ઉપયોગમાં રહેવું પડે. એટલે દાદા એવું બી કહેતા હતા કે હવે ક્યાં સુધી સૂસો, હવે તો જાગી ગયા છો, હવે તો જાગો. એટલે જાગવાનો અર્થ શું કહેતા હતા કે તમે ક્ષણ ક્ષણ ની જાગૃતિ રાખો. તમારો ઉપયોગ ગીતાબેનનો ક્યાં જાય છે, કઈ વખતે એકાકાર થઈ જાય છે, કઈ જગ્યાએ તમે એ બધા સંજોગમાં એકાકાર થઈને બધું ઊંધું થઈ ગયું, ક્યારે તમને જાગૃતિ રહે છે, એ બધોનો ઉપયોગ રાખો. એટલે આ બહુ મોટી સેન્ટેન્સ કહી દીધી, છેવટે તમે કવિના પદો ગાઓ. ઘણી વખતે દાદાની જોડે વાત થતી ને
તો દાદા કહેતા કે દાદા આખો દિવસ પ્રતિક્રમણ કરીને કંટાળી જઈએ છે, કે દાદા કે આપણી પાસે એટલી બધી વસ્તુઓ છે ને કંટાળવા જેવી કઈ વસ્તુ જ ના બને, ખરેખર કંટાળા જેવી વસ્તુ જ ના આવે. થાકી ગયા હોય તો અમને કહેતા હતા કે જાઓ બહાર જઈને ફરી આવો, રિયલ રિલેટિવ જોઈને આવો. આખો દિવસ સામાયિક કરીને થાકી ગયા તો તમારે ચેન્જ કરો, સવારથી લઈને સાંજ સુધીનું આખું શિડ્યુલ બનાવો કે મારે કેવી રીતે રહેવાનું છે, કેવી રીતે જાગૃતિ રહેવાનું છે. પછી રાત્રે સૂતા પહેલા ફરી તમારી પાસે રસ્તો છે કે કઈ કઈ જગ્યાએ ઉપયોગ ચૂકી ગયો એના પ્રતિક્રમણ કરો. જેને આત્મા તરફ ચાલવાનું છે ને એની પાસે તો ટાઈમ ની તો બહુ મારામારી છે આત્મા તરફ, છે ને, કારણ કે ફાઇનલ મુખ કેવળ જ્ઞાન સુધી પહોંચવાનું છે. આ તો અમે ક્યાંય હજુ આપણે તો સ્થૂળ અને સૂક્ષ્મ ની વચ્ચે હજુ રમત રમી રહ્યા છે. હમણાં દીપક આનંદજી નહીં કહ્યું આપણે સૂક્ષ્મતર ને સૂક્ષ્મતમ સુધી પહોંચવાનું છે, એ અવસ્થામાં બતાવતા અમે એમને જોયેલું છે આવી રીતે. અને આપણી એ દશા પર પહોંચવાનું છે, અને એ દશા તો આપણી આવવાની જ છે, કારણ કે આ તરફનું આપણું વલણ ચાલુ થઈ ગયું છે, આપણી સિન્સિયરિટી આ તરફની થઈ ગઈ છે. એટલે છેવટે કવિના પદો ગાવ ને આત્માને સ્વ ઉપયોગમાં રાખો. સ્વ ઉપયોગ એટલે શું? નિરંતર ઉપયોગ ને ઉપયોગ, નિરંતર ક્ષણે ક્ષણ નો ઉપયોગ. એટલે હમણાંથી દાદા કહેતા પ્રેક્ટિસ કરો ને, તો દાદા કેમ કહેતા હતા એક બે અવતારમાં સીધા મોક્ષે જતા રહેશો. એટલે હમણાં આપણા હાથમાં દાદા એટલું બધું ખુલ્લું કરીને આપ્યો છે કે નિરંતર તમે પોતાના સ્વ ઉપયોગમાં રહો. ધીરે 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 આપણી એવી પ્રગતિ થઈ જશે કે તમે પછી એકાદ અવતારમાં જયારે એ દશા પર પહોંચશો અને કેવળ જ્ઞાન ખુલ્લા પહેલા તમને બધી ખબર પણ પડી જશે કે હો આપણા આટલા બધા પુરુષાર્થની જેવો આ જે દશા શું થશે આવી છે. હમણાં પણ આપણે પોતાને કેટલું બધું આનંદ થાય છે જયારે આપણે સમજ કરીએ છે કે આપણું ઉઘાડ થઈ ગયો, તો એના પછી બહુ આનંદ થઈ જાય છે. બહુ જ આનંદ થાય. અત્યારે તો એમ ઘણી વાર તો કોઈક વાર તો શું થાય, ઓહો આટલું બધું મળ્યું છે, આટલું બધું હવે આપણો ટાઈમ પૂરો થઈ જશે અને નહીં પૂરું થાય મારાથી તો હવે શું કરીશું, અને કદાચ જલ્દી જલ્દી ઉતાવળ કરો ઉતાવળ એવું એવું અંદર ઘણી વાર થઈ જાય સાહેબ. અંદર એવું થઈ જાય ખુલ્લું થઈ ગયું ને, આપણે બધી મેઇન વસ્તુ હાથમાં મળી ગઈ ને, જે પિતા દાદા લાખો અવતારે જે વસ્તુ ના મળે તે આપણા હાથમાં આવી ગઈ. બરોબર, લાખો અવતારે તમારે આ બધું તમે માથાકૂટ કરી હોય, તપ કર્યા હોય, કશું પણ હાથમાં આવ્યું નહીં. આત્માનું દાદા કે પડછાવે કોઈએ જોયું નથી. તમે બહુ મોટી વસ્તુ દાદા કહેતા હતા આપણા મહાત્માઓ સિવાય, દાદા કહેતા હતા ને કે આત્મા સિવાય કોઈએ પડછાવે જોયું નથી. બોલો, પડછાવે જોઈ લે ને તો બહુ થઈ ગયું દાદા, એવું કહેતા હતા. આપણા મહાત્માએ તો પડછાયો જોઈ લીધો, હવે આત્માને અનુભવ બી કરી લીધું છે, હવે ધીરે ધીરે આપણે કેવળ જ્ઞાન સુધી પહોંચવાનું છે. જ્ઞાન સુધી પહોંચવું છે, બરોબર છે સાહેબ. આશીર્વાદ આપો કેવળ જ્ઞાન સુધી પહોંચી. દાદાના ખૂબ આશીર્વાદ આત્મા ઉપર, દાદાના ખૂબ આશીર્વાદ છે. હાજી સાહેબ, જય સચિદાનંદ કેશવાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ દીપકાનંદજી. જય સચિદાનંદ. બુદ્ધિ અને પ્રજ્ઞાનું ડિમાર્કેશન થોડું સમજાવો ને. શું? બુદ્ધિ અને પ્રજ્ઞાનું ડિમાર્કેશન કેવી રીતે સમજવું એમ? બુદ્ધિ તો કેવી છે? બુદ્ધિ તો આપણે શું બતાડે, બુદ્ધિની જે બોર્ડ છે ને એમની જે લેન્થ જુઓ કે એમની ડિટેલમાં એમની શું છે એડ સુધીનું એમનું આખું પર્યાય જુઓ ને, તો એનું એક જ વસ્તુ છે. બુદ્ધિ શું કરે? નફો અને ટોટો બતાવે, કરે નફો અને નુકસાન. આ બાજુ આવી રીતે જશો, આ બાજુ પેલી બાજુ જશો તો આ બાજુ ફાયદો થશે, આમ કરશો તો તમારે નુકસાન થશે. એની એની સીમિત એટલી છે બુદ્ધિની. બુદ્ધિની સીમિત કેટલી છે કે વ્યવહારમાં કેવી રીતે જઈને હું નોકરી કરી આવું તો મારું પેલું કામ થઈ જાય, તો મારા છોકરાઓને ભણાવો શીખવાડું, એને પગારમાંથી આ કરું, એની બુદ્ધિ અહીંયા આવે. બરાબર, એની બુદ્ધિ સીમિત છે. બુદ્ધિ કઈ ફૂલ પ્રકાશ નથી, બુદ્ધિની બહુ સીમિત છે. અને આ તો આપણે આત્મા પ્રાપ્ત થયા પછી જે વિપરીત બુદ્ધિમાંથી આપણે સદબુદ્ધિમાં આવ્યા, હવે હવે બાકી તો જે સંસાર વાળાની છે ને તેની બુદ્ધિ તો આમાં સંસારમાં જ ફર્યા કરે, બીજો એનો કોઈ ઉપાય જ ના હોય. પ્રજ્ઞા વસ્તુ બહુ જુદી વસ્તુ છે બુદ્ધિ કરતા. પ્રજ્ઞા તો હાઈએસ્ટ વસ્તુ છે, જે સંકેત મળ્યા પછી દાદાની કૃપાથી એ પ્રજ્ઞા શક્તિ ઉભી થાય છે, એ ફૂલ પ્રકાશ તરફ લઈ જવા વાળી ફાઇનલ પ્રજ્ઞા શક્તિ છે. પેલી બુદ્ધિ ઇનડાયરેક્ટ પ્રકાશ છે, આ તો ફાઇનલ પ્રકાશ છે જે આપણે ફાઇનલ મોક્ષ તરફ લઈ જવાનો પ્રકાશ છે, જે
સમજી મળ્યા પછી આપણે શુદ્ધાત્માના પદમાં આવ્યા પછી પ્રગટ થાય છે અને જ્ઞાની પુરુષની કૃપાનું ફળ છે. બાકી તમે નોર્મલ રીતે પ્રજ્ઞા ઉભી ના થાય, આ જ્ઞાની પુરુષની કૃપાનું ફળ છે સંકેત શુદ્ધાત્માના લક્ષમાં આવ્યા પછી. હવે એનું શું કામ? એનું નિરંતર કામ એક જ. પહેલું તો તમને નફો નુકસાન બતાડે ત્યાં સુધી સીમિત થઈ ગયું, પણ આ તો તમને મોક્ષે લઈ જાય, સીધું ઠેઠ મોક્ષે લઈ જાય પ્રજ્ઞા શક્તિ. અને તમને ક્ષણે ક્ષણે સાવચેત કરે કે ભાઈ ગીતાબેને હમણાં શું કર્યું, હમણાં એમનો દોષ જોઈ લીધું, ગીતાબેન કરો પ્રતિક્રમણ કરો, એ શું કરે? પ્રજ્ઞા શક્તિ તમને જાગૃત કરે, એ તમને ઓલ ધ ટાઈમ સેકન્ડે સેકન્ડે અલર્ટ કર્યા કરશે, અને ત્યાં સુધી અલર્ટ કર્યા કરશે જ્યાં સુધી તમને મોક્ષ સુધી નથી પહોંચાડતા. જ્યારે મોક્ષના દ્વાર ખુલ્લા થાય ત્યાં સુધી પ્રજ્ઞા શક્તિ પૂરી થાય અને આ બધું કેવળ જ્ઞાન થઈ જાય. પ્રજ્ઞા શક્તિ ની તો દાદાએ બહુ મોટું કબાલ કર્યું છે, આ અજાયબી કર્યું છે. જે આ પ્રજ્ઞા શક્તિ ના હોય ને તો ગીતાબેન કોઈ સાવચેત જ ના કરે, એને ખબર જ ના પડે કે હું શું કરી રહ્યું છું, પ્રતિક્રમણ જ ના કરે, કશું એને સમજાય નહીં કે સામાયિક શું છે. આ પ્રજ્ઞા શક્તિ ને લીધે તમે એટલા બધા અલર્ટ થઈને ફાઈનલ કેવળ જ્ઞાન સુધી પહોંચો છો. આ દાદાએ તો બહુ ઇન્ટરમીડિયેટરી જે બધું ખુલ્લું કર્યું છે ને એ મોટામાં મોટી વસ્તુ છે આપણે કેવળ જ્ઞાન તરફ લઈ જવાની. કેવળ જ્ઞાનમાં જે પ્રકાશ હોય તો એમાં કોઈ પ્રશ્ન જ ના હોય. તમને શુદ્ધાત્મા કેવું હશે, કેવળ જ્ઞાનમાં તમે આવો તો એને કોઈ ક્વેશ્ચન જ ના હોય, એને દેખાયા કરે, ઝડક્યા કરે, બધું ઝડક્યા કરે એમને. બુદ્ધિ ને ઉપયોગ રાખવું પડે, આમ કરો તેમ કરો, કારણ કે ઇનડાયરેક્ટ પ્રકાશ છે. પેલું તો ફૂલ ડાયરેક્ટ પ્રકાશ છે આત્માનું. હા, તો પછી હજુ એવું થયું કે હજુ પ્રજ્ઞા કામ નથી કરતી, બુદ્ધિ જ કામ કરે છે, એવું થયું? ના, બુદ્ધિ એટલે કામ કરે, પણ હમણાં શું છે, આપણે હમણાં કઈ કન્ડિશનમાં છે કે હમણાં જે કઈ પણ ઊંધું થાય છે તો તમને પ્રજ્ઞા શક્તિ હાજર થાય છે કે નથી કરતી? એ કે છે ને કે ગીતાબેન તમે પેલું ખોટું કરવા જોઈએ, પ્રતિક્રમણ કરો, આ તમે આવી રીતે તમારે અહીંયા મોહ થઈ ગયું, અહીંયા તમારે કપટ થઈ ગયું, એ તમને કોઈ કહે છે કે નથી કહેતું? હા, કહે છે. એટલે આપણે એ પ્રજ્ઞા શક્તિ આપણે સાવચેત છે, હાજર છે, હમણાં તમને અલર્ટ કરી રહી છે, અને એ અલર્ટ કરી દે છે એ મોટામાં મોટી નિશાની છે કે તમને પ્રજ્ઞા શક્તિ. બુદ્ધિ તો એમનું બધું બતાડ્યા કરે. દાદા શું કે છે, બુદ્ધિ ની એટલી જ જરૂર છે કે જેટલું તમારે ઘર વ્યવહાર ચાલી શકે એટલી જ જરૂર છે, અને એ તો જરૂર ખરી ને. તો તમને બુદ્ધિ બિલકુલ હપુચી નીલ થઈ જાય તો તમારો ઘર વ્યવહાર કેવી રીતે ચાલે? ના ચાલે, બરાબર. ઘર વ્યવહાર ચલાવવા પૂરતી બુદ્ધિ ની જરૂર છે, એ તમારી પાસે છે, એ કામ કર્યા કરશે, બરાબર છે. પહેલું તો તમને કેવળ જ્ઞાન સુધી લઈ જશે પ્રજ્ઞા શક્તિ, અને એ દાદાની કૃપાનું ફળ છે, સંકેત મળ્યા પછીનું ફળ છે, તો એ તો તમને છોડશે જ નહીં. હવે તમે આંખ બંધ કરી દો ને થોડી વાર સુઈ બી જાઓ ને તોય ભાઈ કહેશે કેમ ગીતાબેન સુઈ જાઓ છો વારે ઘડીએ, હજુ દાદા તો ના પાડી છે ને, હવે કેટલા જન્મો સુધી સુતા આવ્યા, અમને તો એવા ઝબકારા પડ્યા કરે, એટલે અમને ખબર પડે કે ઓ પ્રજ્ઞા શક્તિ અલર્ટ કરે છે. હજુ સુવાની બાબતમાં ગીતાબેન સાંભળતા જ નથી, બરાબર સુતી ઊંઘલે છે 8 કલાક 9 કલાક. હા, પણ એમાં શું છે, એ પણ તમને ખબર તો પડે છે ને. આપણે દાદા કે ઉપયોગ રાખો, ઉપયોગ એટલે શું, ગીતાબેન શું કરી રહ્યા છે ઓલ ધ ટાઈમ તમે ઉપયોગ રાખો. ગીતાબેન ધીરે ધીરે દાદા કે જ્ઞાની પુરુષ આટલા મોટા બ્રહ્માંડ ના સ્વામી એ બી એમ પટેલ ને ટકોર કરતા હતા, તો ગીતાબેન તમે તમારે ગીતાબેન ને કેમ ટકોર નથી કરતા, એવી વાત કરવાની? દાદા ભગવાન કરે પણ એમાં પોલ મારે પછી કે જુદું જુદું બતાવે કે આટલું બધું ઊંઘવાની ના પાડી છે, તો પછી એવું કે ના ના પછી ચેન નહીં પડે તો તમે કશું કરી નહીં શકો, એટલે તમારે કેટલી બધી ઘણી પોલો મારી દે. ઊંઘી તો જાય જ. આ જગ્યા બુદ્ધિ કામ કરે છે. આ બધા તમે પેલા નહીં કેટલા બધા વિડીયોઝ આવે છે કે તમે જો 8 કલાક નહીં સુઓ ને તો શરીરમાં આટલા 8 કલાકની ઊંઘની જરૂર છે. હવે દાદા ભગવાન કહેતા હતા કે શરીર માટે 2-3 કલાકની ઊંઘ બહુ થઈ ગઈ. હવે તમે આ બધાની જે બધી વાત સાંભળો અને કોઈ તમને વાત કરી 8 કલાક ઊંઘની બહુ જરૂર છે, એટલે પછી ત્યાં બુદ્ધિ કામ કરે, પછી પોતાનું ઉપરાણું લે, પછી પોતાને સપોર્ટ કરે, એના પછી પોલ વાગી જાય. એટલે આવી જગ્યા પર તો દાદાએ કહ્યું છે ને સાવચેત રહો, આવી જગ્યાએ તો દાદાએ કહ્યું છે ને ટકોર કરો. જો તમે ટકોર ના કરો તો એ પછી એ બુદ્ધિ એના પર એટલું બધું ઉપરાણું લઈ લે ને કે પછી ધીરે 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 બધું ઊંધે રસ્તે જતું રહે. એટલે દાદા બહુ કહેતા હતા કે ભાઈ અમે એટલા એમ પટેલ ને કેટલી બધી ટકોરો આપીએ છો, આ શું કરો છો, આમ કેમ કરો છો, આવો.
ત્રણ કલાક ઊંઘવું પડશે, પણ દાદા કેતા હતા કે આ ફાઇલ નંબર 1 છે ને, પટાવી પટાવી ને બધું કામ લેવાનું છે. એ બહુ સરસ કેતા હતા કે પટાવાનું. ગીતાબેન આ શું કરો છો, તમે 4 કલાક સુઈ જાઓ, પછી તમને બીજું ફરી એવું લાગે તો ફરી રેસ્ટ આપીશું. તમે આ બધું પ્લાનિંગ કરો. અને અને કોઈ તો વસ્તુ એવી હશે ને કે જ્ઞાની પુરુષે આ વસ્તુ માટે ના પાડેલી છે, કઈ તો વસ્તુ હશે ને. વારે ઘડી દાદા કેમ આવું કહેતા હતા કે જો તમે અજ્ઞાન દશામાં છો, સંસાર ભણી ચાલી રહ્યા છો, તો અમારે આ બધા લોકોને કશું કહેવાની જરૂર જ નથી. પણ જો તમે મોક્ષ માર્ગે ચાલી રહ્યા છો, આ માર્ગે ચાલી રહ્યા છો, એટલે અમે તમને ટકોર કરીએ છીએ કે આ આની જરૂર નથી, આ નથી બરોબર, અહીંયા પુરુષાર્થ કરવા જેવું છે. કારણ કે તમે મોક્ષગામી જીવો છો, તમારે ડિરેક્શન મળી ગઈ છે કે મારે ક્યાં જવું છે. હવે જો અમારે ઘણા બધા એવા બી સંજોગો હોય છે કે ભાઈ મારે તો સવારે 11 વાગે સુધી ઊંઘ જ નથી ખુલતી, અને પછી આવી રીતે આખી જિંદગી લોકો આવી રીતે સૂતા રહે છે. પણ એ દાદા કે અમે એમને ટકોર જ ના કરીએ, એને ખબર જ નથી કે કેવળ જ્ઞાન શું છે, આત્મા શું છે. તો દાદા કે અમારે એમને લેવા દેવા નથી. પણ તમે જેને મેં અલર્ટ કર્યા છે, તમને મેં જાગૃત કર્યા છે, એની બહુ જવાબદારી છે. તો આપણે ટકોર કરીને વાડી પટાવીને એમને ગીતાબેન ને લાઈન પર લઈ આવવાનું. આપણા ઘરમાં એક છોકરો બરોબર લાઈન પર ના ચાલતો હોય, તો પછી આપણે એના પર કેટલો ઉપયોગ રાખીને એને લાઈન પર લાવવાનો પ્રયાસ કરીએ છીએ. બીજા દોસ્તારોને બોલાવીશું, ઘરના સગાને બોલાવીશું, મોટા મોટા લોકોને બોલાવીશું, પછી કહીશું તમે એમને સમજાવો ને, એમને ઘરે જઈને આવીશું, તમે એમની મારી વાત ના કરશો કે મેં તમને કહ્યું છે કે તમે એમને સમજાવો. આપણે કેટલું બધું, કારણ કે લાઈન પર નથી, તો એના માટે આપણે કેટલા બધા પ્રયત્ન કરીને એને લાઈન પર લાવવાનો પ્રયાસ કરીએ છીએ. એટલે સૌથી પહેલા આપણે ગીતાબેન ને પેલા લાઈન પર લાવવું પડે કે ના લાવવું પડે? લાવવા પડે. હા, એને પટાવી સટાવીને, એને લોલીપોપ આપીને, એને ગમે તે રીતે બને રીતે સમજાવીને કે તું આવું કરીશ ને, હું તને આના માટે આ તને હેલ્પ કરીશ, આમ કરીશ. હા, આમ કરી કરીને દાદા કે છે ને કે એમને એમને આગળ વધવાનું છે. એક જ છે કે મારે કોઈ પણ રીતે આ માર્ગે આગળ વધવાનું છે. જાગૃતિ લાવી મને બહુ અઘરી પડે છે, એટલે મને જો કે હજી મને બોલાય છે. અમે તો દાદા કે છે શામ દામ દંડ ભેદ બધું વાપરવાનું, એટલે પેલા તો બહુ પ્રેમથી સમજાવવાનું ગીતાબેન ને. શોભે નહીં આપણને, આપણે મોક્ષગામી જીવો છે. દાદા કે છે એક સેકન્ડ પણ આપણી પાસે છે નહીં, ટાઈમ બિલકુલ નથી, આપણે ક્યારે બધી આ બધી ગાંઠોને ઉગાડીશું, આપણે બધું આ બધું કામ કરવાનું છે. પછી હજુ ના માને તો ફરી એમને કહેવાનું કે જો તમે હવે આવવાની આ ટેબ બંધ નહીં કરો ને, તો તમને 2 દિવસ ઉપવાસ પર મૂકી દઈશ. પછી અમે અમે ઉપવાસ પર મૂકી દઈશું, પછી તમને તકલીફ થશે, પછી એક વખત ઉપવાસ પર મૂકી જવાનું, જો કેવું બધું અંદર થાય છે, પછી એના અંદરનું જે તમારું મન છે ને એને ખબર પડી જશે કે સારું બહુ વારે ઘડી ઊંઘી પડે, તો પછી મને ગીતાબેન છે ને ફરી ઉપવાસ પર મૂકી દેશે, અને મારાથી તો ઉપવાસ તો સહન થતું નથી. બરાબર છે. પછી આમ કરીને શામ દામ દટ ભેદ કરીને આપણે લાઈન પર લઈ આવવાનું છે, જે રીતે આપણા છોકરાને કેવી રીતે લાઈન પર લઈ આવે. હા બરાબર, એવી રીતે આના ઉપર ઉપયોગ કરવાનું છે. આ ઉપયોગ વસ્તુ દાદાએ બહુ મોટી વસ્તુ આપી છે. અંદર ખાને બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કઈ, તમારે નિશ્ચય હોવું જોઈએ કે મારે ઊંઘ નથી, મારે જેટલી જરૂર ઊંઘ છે એટલી લઈ લો, આપણે ક્યાં ના પાડે છે. બરાબર છે, આ નિશ્ચય કરવો પડશે. હા, નિશ્ચય કરવું પડે કે આપણે આ ક્યાં સુધી ગીતાબેન આવું ચાલશે. જો તમે આવી રીતે ઊંઘી જશો, તો પછી તમારું આગળ કામ પ્રગતિ કેવી રીતે થશે, પુરુષાર્થ ક્યારે થશે? અચ્છા, જો આ બધી બહુ સારી વસ્તુ છે, તો જ્ઞાની પુરુષે આના પર અનુમોદના આપી હોત. અમે તો દાદા ભગવાનને રૂમમાં જોતા હતા. હું તો દાદા ભગવાનને એટલા બધા રૂમમાં જોયેલો છે કે અમને એવું થતું હતું કે દાદા કેવી રીતે આખી રાત જાગે છે. હાર્ડલી અમને તો એવું લાગે કે અડધા એક કલાક માટે સાડી હલકી આમ આમ આવી ગઈ ને, તો દાદાને કામ થઈ ગયું. એટલા માટે દાદાએ ખુલ્લું કર્યું. બાકીનું ટાઈમ આખો વખત ઉપયોગમાં બધી અંદર બધી વિધિઓ કરતા હતા, જગત કલ્યાણની ભાવનાઓ કરતા હતા, અમે જોઈને હેરાન થતા હતા. એટલે દાદાને કોણ રોકી શકે, ભાઈ તમે કેમ આ 4 કલાક સુઈ ગયા? પણ દાદા કે ટાઈમ નથી, મોક્ષ માર્ગે જવા માટે કોઈને પાસે ટાઈમ હોતું નથી, એટલે ટાઈમ વેસ્ટ કરવા જેવું નથી, એવું અલર્ટ કરતું. હા બરાબર છે. એવી રીતે બધા જાત જાતના બધા એમને એવિડન્સીસ આપવાના. હા, અમને એક વસ્તુ બહુ સારી રીતે સમજાય છે કે જ્ઞાની પુરુષ કઈ રીતે જીવન જીવી ગયા,
અને જે રીતે જીવન જીવી ગયા ધેટ ઇઝ 100% કરેક્ટ, એ કરેક્ટ રસ્તો છે. પછી દાદા તો એવી એક વસ્તુ નથી જેના માટે દાદાએ ખુલ્લું ના કર્યું, ઊંઘ હોય કે વ્યવહાર હોય કે ઉઠવાનું બેસવાનું હોય કે નિશ્ચય હોય, યુ નેમ ધ થિંગ, દરેક વસ્તુ માટે દાદાએ ખુલ્લું કર્યું છે. એટલે તો પછી ફાઇનલ આવી ગયું ને કે દાદાએ જે એના કેવળ જ્ઞાન દર્શનમાં જોયું છે ધેટ ઇઝ ફાઇનલ. વ્યવહાર તો આવું જ હોવું જોઈએ, ફાઇનલ સાથે આવી રીતે જ હોવું જોઈએ, આવી રીતે જ આપણે પુરુષાર્થ કરવું જોઈએ. બસ જે જેવું દાદાએ કર્યું છે એવું ગીતાબેન ફોલો કરો, ધેટ્સ ઓલ. ઘણા બધાને તો બહારના લોકોને તો ખબર જ નથી જીવન કેવી રીતે જીવવું, આપણી પાસે તો ખુલ્લું કિતાબ છે દાદાનું. બરોબર બરાબર છે. હા હા, જય સચ્ચિદાનંદ. હા જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. કેજવાનંદજી, હા એ પઢો જરા. Oh, wonderful. Prime Minister Narendra Modi said to work 20 hours a day. I have very little sleep. All my doctor friends consistently advise me that I should increase my sleeping. I should sleep minimum for 5 to 6 hours. But I have become so workaholic and it has become my habit since many years that I hardly sleep for 3.5 hours. Wonderful. But it is a very sound sleep. I go to bed and within 30 seconds I fall asleep, Prime Minister Modi said during an interview in 2011. Wonderful, wonderful. એટલે આ આ મોટામાં મોટું પ્રમાણ છે. અરે આપણે કેશવાનંદજી, હા જી, એક એક ઓડિયો મેસેજ એવો આવેલો કે એમના કોઈ ફ્રેન્ડે એમને ફોન કરેલો બહુ નજીકના નાનપણથી, હા, તો કે મારે એક સાધના કરવી છે. તો કે શું સાધના કરવી છે? આ હું 3-3.5 કલાક સુઉં છું ને એને કેમ કરીને ઓછી કરું એમ કે, જેથી કરીને હું કંઈક સમય વધારે આપી શકું મારા દેશ માટે. હવે આપણે આ વાત સમજો ને, આપણે શુદ્ધાત્મા માટે સમયની વિચારવાનું છે. એટલે આ આ બધા સ્વાધ્યાયથી આપણી જે સંસાર તરફની જે હતી ને એ ઓછી થતી જાય ને આ તરફનું પાકું થતું જાય. એટલે એમાં ઇમોશનલ નહીં થવાનું, સમજણથી, શક્તિથી, સમાધાનથી આગળ વધવાનું છે. હા, એટલે હવે એવું સમજાય કે હજુ આ ફાઇલો ક્લિયર કરવાનો ધ્યેય હજુ પાક્કો નથી કર્યો, એવું થયું ને? એવા બધા તાના નહીં કાઢવાના, સંભાવી નિકાલ કરવો જ છે, બધું કરવું છે. પણ બીજી બધી નેગેટિવ બાબત, એટલે આપણા જે અભિપ્રાય પડી ગયેલા છે ને, આમ હોવું જ જોઈએ, આટલું હોવું જ જોઈએ, આમ કરવું જ જોઈએ, એ આડે આવે છે, એને પકડવાનું છે. હા, આટલી રોટલી ખાવી જ જોઈએ, આટલું ખાવાનું ખાવું જ જોઈએ, આટલું સૂવું જ જોઈએ, એ બધી માન્યતા આપણને એ તરફ વારે વારે લઈ જાય. હા, માન્યતા, સૂવાની માન્યતા જ લઈ જાય છે બધે. એક એક જ મહિને કેશવાનંદજી, હા, પહેલું પગથિયું શું ખબર છે કે તમે જો 15 કલાક જાગો છો ને, તો એ 15 કલાક ને એફિશિયન્ટ કરો તો એ 16 કલાક થશે, 17 કલાક થશે. પણ એ જો એફિશિયન્ટ નહીં થાય ને, તો જાગેલું તમારું કામમાં લાગે નહીં. એટલે સહેજે ઊંઘ ઓછી થઈ જશે. એટલે કે આ 15 કલાકમાં કેટલા જાગૃત રહીએ છે ને, એના પર ફોકસ રાખ. કેટલા કલાક સુતા નહીં સુતા એ માપદંડ નથી, પણ આ તો એક સમજણ. ઘણી વખત તમારા પર ફોકસ જતો રહે કે તમે કેટલું કામ કરો છો, ક્યારે ઊંઘતા છો, એટલું જ ખબર હોય છે. તો આ કેમનું થાય એમ, એવું થઈ જાય ઘણી વખત, બહુ વાર વિચાર આવે આવો. એટલે એટલે આ આ વાત સમજવાની છે કે આપણે એનો ઉપયોગ જેટલો કરીએ ને, તો પછી એની મેણે એ એ ઓછું થતું જાય. અને તમને સમજાશે પણ કે ક્યાં ભૂલ થાય છે. કારણ કે કોઈ તમારી પાસે 24 કલાક ઓબ્ઝર્વ કરી શકે નહીં, તમારે જ ઓબ્ઝર્વ કરવાનું છે કે તમે તમારી શક્તિઓ ક્યાં બધી વેડફાઈ જાય. અને એ બચશે તો ઊંઘવા જશો ને, સારામાં સારી બેડ, ફર્સ્ટ ક્લાસ ટેમ્પરેચર, ઉઠવાનું તમે જાગતા રહેશો. બરાબર છે, પરફેક્ટ. હમણાં તો ઊભા ઊભા સુઈ જાય, બેઠા બેઠા સુઈ જાય. મુંબઈ મુંબઈમાં લોકલ ટ્રેનમાં છે ને, આમ હાથ પકડીને લોકો સૂતા હોય છે. અરે બાર બાર આખા ઓલમોસ્ટ નજીક ગેટની પાસે ઊભા તો હોય તો એ હેરાન થઈએ. અને ઊંઘ પણ કેવી, બહુ સરસ ઊંઘ. હા, એવું ના કે ભાઈ વિધાઉટ કોઈ ડિસ્ટર્બન્સ વગર ની ઊંઘ, એટલે નિરાંતે ઊંઘતા હોય, પકડી દે. કેશવાનંદજી, હા, આના માટે છે ને આપણે
નિમેશ આનંદ ને ઇન્વાઇટ કરીએ, કારણ કે એમની એમને આ લોકલ ટ્રેન નો અનુભવ સખત છે. નિમેશ આનંદજી, પ્રભુ. ઓ નિમેશ આનંદજી ક્યાં છે? અરે છે, એમનું મને નામ ખબર છે. નિમેશ આનંદજી ક્યાં ગયા ચાલુ કરીને? નિમેશ આનંદજી અનમ્યુટ કરો. ઓકે, આગળ જઈએ. કઈ નહીં. અને દીપક આનંદજી, એક દાદા બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહેતા હતા, ત્યારે આ ઊંઘના બધા બહુ પ્રોબ્લેમ ચાલતા હતા ને, તો અમે આપતા પુત્રો સાથે એવી એક મીટિંગ કરેલી, ત્યારે અમે બી એવી રીતે દાદાને વારે ઘડે પૂછતા હતા. હવે તો એ તો સ્ટાર્ટિંગ હતી તે વખતની. પછી એક દિવસ દાદાએ કહ્યું કે ભાઈ એકચ્યુઅલી જે બોડીમાં જે ઊંઘની જરૂર હોય ને, 2-3 કલાક હોય, અને એના પછી બાકીના કલાક જે સૂઈએ છે ને, આપણી મનની ઊંઘ, મનની ઊંઘ સૂઈએ. એટલે આના પછીની ઊંઘ આપણા મનની ઊંઘ હોય છે. મનની જ ઊંઘ. થોડી વાર આજુ વધારે સુઈ જવું તો સારું, કઈ વીકનેસ ના પડી જાય, એ બધું મન પછી કામ કરતું હોય છે. એટલે આવી તે બધી પોલ મારે કે પછી નહીં થાય, આ થશે તે થશે, એ પોલ મારી દે બધી. હા, અને કરે એમ કરીને પછી સુઈ જાય સમજાવીને. એટલે આવી રીતે પકડવાનું કે ચાલો આ 4 કલાક પછી તો આ મનની ઊંઘ છે આપણી બધી. બરાબર છે. હા, આવી રીતે અલર્ટ રાખવાનું. હા હા, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ સ્વામીજી. સ્વામીજી, જબ આપ હિમાજી સે બાત કર રહે થે, તો મેરે કો કુછ સમજ આયા, તો મેં વો આપકે સામને રખ રહા હું. આપ ગુજરાતી મેં ભી બતા સકતે હૈ, થોડા થોડા સમજ આ જાયેગા. નિર્દોષ દ્રષ્ટિ હી સબકો નિર્દોષ દેખતી હૈ બાય ડિફોલ્ટ, સ્વાભાવિક રૂપ સે. તો આત્મા, શુદ્ધ આત્મા કી દ્રષ્ટિ સ્વાભાવિક રૂપ સે નિર્દોષ હૈ, ઓર જિસકો શુદ્ધ આત્મા જ્ઞાતા રૂપ મે દેખતા હૈ, વે ભી સ્વાભાવિક રૂપ સે નિર્દોષ હૈ. તો બીચ મે જો ગડબડ હોતી હૈ સારી, વો ઉમેશ કે આને સે હોતી હૈ. તો અબ મેરા પ્રશ્ન યે હૈ, ક્યા યે સંભવ હૈ કી ઉમેશ કી દ્રષ્ટિ શુદ્ધ આત્મા કી દ્રષ્ટિ કી તરહ નિર્દોષ હો જાય? જ્ઞાન મિલને સે પહેલે કેવલ બુદ્ધિ કા પ્રકાશ હી કામ કરતા થા. હાજી હાજી હા, ઠીક હૈ, બિલકુલ. જ્ઞાન મિલને કે બાદ પ્રજ્ઞા શક્તિ જાગૃત હો ગઈ, તો શુદ્ધાત્મા કા પ્રકાશ અબ કામ કરતા હૈ, જિસ તરહ સે આપને બતાયા કે વો નિર્દોષ દ્રષ્ટિ વાલા હી હૈ. વો નિર્દોષ દ્રષ્ટિ વાલા હી, બિલકુલ. અભી જિતના આપકા નિશ્ચય પક્કા હોતા હૈ કે મુજે જ્ઞાન મે હી રહેના હૈ, નિર્દોષ હૈ ઓર મુજે નિર્દોષ દેખના હૈ, તો બુદ્ધિ બતાયેગી લેકિન આપ ઉનકા સુનેંગે નહીં. અચ્છા, બુદ્ધિ ખલાસ નહીં હોતી, બુદ્ધિ સમ્યક હોતી જાતી હૈ, પોઝિટિવ હોતી જાતી હૈ, લેકિન ઉસકા જો સ્વભાવ હૈ ના, ઉસકો હમ નજરઅંદાજ કરતે હૈ. વો ઐસા બોલતી નહીં હૈ કે મેરા સુનો, લેકિન હમ હમે ઉન પર ઉસકે ઉપર વિશ્વાસ થા અબ તક. તો ઉસકે દિખાયે હુએ પ્રકાશ સે, માન્યતા સે, જજમેન્ટ સે હમ ચલે જાતે થે. તો અભી ઉસકો રિપેર નહીં કરના હૈ, ઉસકો સુનના નહીં હૈ, ઉસકો નહીં સુનેંગે તો અંદર અંદર વો ખતમ હો જાયેગી. બુદ્ધિ કો ખતમ નહીં કરના હૈ, લેકિન વો યે જ્ઞાન કે પરિચય સે, જ્ઞાન કે એક્સપોઝર સે વો પોઝિટિવ હોતી જાતી હૈ, ક્યુંકિ વો નેગેટિવ એક્સપોઝર સે નેગેટિવ હો ગઈ હૈ. તો ઇસ બાત કા તોડ એક હી હૈ, ઉમેશ કો યે નિશ્ચય બરકરાર રખના હૈ કે નિર્દોષતા કા. કરેક્ટ, બસ ઇતના. દાદા ભગવાન ને સારે વિશ્વ કો નિર્દોષ દેખા હૈ, આપકો ભી નિર્દોષ દેખના હૈ. હા, બસ મેં કરેક્ટ. તો ઇસકા મતલબ યે હુઆ કે એક સ્ટેજ વો આયેગી જબ ઉમેશ ભાસ્કર કી બુદ્ધિ નિર્દોષ હો જાયેગી. બુદ્ધિ નિર્દોષ હોતી નહીં હૈ,
नहीं नहीं जी का आप सुनेंगे नहीं, ऐसा है ना, उसको सुनते हैं ना तो उसको बल मिलता है, वो मोटी होती है, उसका खुराक उसको सुनना है। तो इसका मतलब यह है कि एक स्टेज ऐसी आएगी जहां पे उमेश भास्कर बुद्धि को सुनना बिल्कुल बंद कर देंगे। बिल्कुल सही है। दादा भगवान ने भी दादा भगवान ने क्या बताया कि हमारी बुद्धि सम्यक हुई है और हम उसका सुनते भी नहीं है। समझ गया। तो वरना है सम्यक लेकिन हमारा ज्ञान का उपयोग ही रहता है। और इसके लिए बुद्धि का उपयोग कितना करते हैं तो बोले ये बटन है ना वो अपने ढंग से पहनना है, शर्ट का बटन, और दाहिने पैर की जूती दाहिने पैर में डालना है, बाएं पैर की जूती बाएं पैर में डालना है, उसके आगे उसका उपयोग ही नहीं है हमारा। तो इसका यही एक तोड़ है कि उमेश भास्कर सदा प्रज्ञा को सुने और बुद्धि को बिल्कुल सुनना बंद कर दे। आप प्रज्ञा को सुने, आप प्रज्ञा को सुने, क्योंकि उमेश जी व्यवस्थित के हाथ में है। तो मैं सिर्फ प्रज्ञा को सुनूं, यानी आपका अंतरात्मा भूमिका का पुरुषार्थ, पुरुषार्थ जो है वो सिर्फ प्रज्ञा को सुने। हाँ, मुझे इसीलिए आज्ञा का निश्चय, आज्ञा पालन का निश्चय, वो प्रज्ञा पक्ष का निश्चय है, प्रज्ञा को मजबूत करती है, बुद्धि को कमजोर होते होते वो खलास हो जाएगी। समझ गए, समझ गया। ये एक बहुत, जय सच्चिदानंद स्वामी जी, जय सच्चिदानंद, जय सच्चिदानंद जी, जय सच्चिदानंद, जय सच्चिदानंद विश्वानंद जी, जय सच्चिदानंद। मैं थोड़ा आजकल रामचंद्र दादा के जो गुरु थे उनकी किताब मैंने पढ़ी, उसमें बहुत सारे शब्द जो दादा ने यूज किए हैं, हिसाब, शुद्धात्मा, तो ये शब्द उसमें से कुछ मुझे मिले। और ऐसा उसमें एक जो सम्यक शब्द आया ना साहब, तो ये सम्यक शब्द उन्हीं दर्शन होना, सम्यक दृष्टि का प्राप्त होना, ये ज्ञानी पुरुष से ही होता है। तो एक ये, हाँ, बाकी आप मुझे समझाएं या मेरा बाजू वाला मुझे समझाए कि सम्यक दृष्टि तुमको मिल जाएगी, ऐसा करोगे तो क्या ये सही है क्या? बिल्कुल नहीं। दादा बोलते हैं कि जो ज्ञानी पुरुष के सिवा है, अभी इस धरती पे जो सम्यक दर्शन की बात करे या आत्मा प्राप्त हो गया है या आत्मा आत्मा बोले या मैं शुद्ध आत्मा हूँ, तो उसने अभी आत्मा का तो परछाया भी नहीं देखा है। ये तो सम्यक शब्द उसने ज्ञानी पुरुष के मिलने के बाद हम वापर सकते है, बाकी तो कोई वापर भी नहीं सकता है। अभी वो बोलते थे कि भाई, दादा ने एक बार एग्जांपल भी दिया था, क्या दिया था कि भाई आज हिंदुस्तान के सब जैन धर्म के लोगों को इकट्ठा करो, वैष्णव धर्म के लोगों को इकट्ठा करो, सब लोगों को इकट्ठा करके एक बार उनको बिठाओ और आप उसको बोलो कि भाई खरे साहब ऐसा बोले कि मुझे सम्यक दर्शन हुआ है, मुझे सम्यक ज्ञान मिला है, तो वो बोलेगे, हंसेंगे, ऐसा हो ही नहीं सकता है। दादा ने क्या बोला कि हिंदुस्तान के सब लोगों को बुलाओ और वो अगर बोले कि भाई खरे साहब को सम्यक ज्ञान हुआ है, तो कोई आपके ऊपर विश्वास ही नहीं करेगा। आप इसके सेटर में से इसका अंदर निकालो कि दादा क्या कहना चाहते हैं। अगर दादा बोले कि सम्यक ज्ञान होना इतना इजी है, तो फिर पूरा जगत सीधा मोक्ष में चला जाए। बहुत इम्पॉसिबल चीज है, इसलिए दादा ने बोला कि ये मार्ग है ना 10 लाख वर्ष के बाद प्रकट हुआ है। ज्ञानी पुरुष 10 लाख वर्ष के प्रकट हुए हैं, जो मोक्ष का दान देने आए हैं, वो ऐसा दादा भगवान बोलते भी नहीं। इतना इजी होता तो फिर तो कोई भी ज्ञानी आके ऐसा समय ज्ञान दे के चला जाए। मोक्ष को प्राप्त होना और ये सम्यक दृष्टि प्राप्त होना बहुत कठिन चीज है। इट इज नॉट, ये सब कृपा का फल है। आपने गैब में कोई भी ऐसा पुण्य किया होगा, कोई भी ऐसा वो पुण्य करने के बाद ये आपको कोई और आपकी जबरदस्त भावना होगी कि मुझे कोई ज्ञानी पुरुष मिले, मुझे सम्यक मार्ग मिले, तो उसकी वजह से आपको ये पुण्य के स्वरूप हाथ में इतना बड़ा चीज हाथ में मिल गया, लॉटरी लग गया आपका। वो दादाजी क्या बोलते, अब्बा जो रुपया आप काउंट नहीं कर सको।
ये कृपा का फल है और ये बाकी जो सब किताबों में लिखा है या सब लगा है ये सब दादा बात ज्यादा उनको खुला नहीं करते थे क्योंकि सब लोगों को फिर गलत लगे, पर हमारे महात्माओं को इनकी अहमियत समझाते थे कि यार सम्यक ज्ञान क्या है, सम्यक दर्शन क्या है, और ये हमारे महात्माओं को उनका वैल्यू दिखाने के लिए दादा एक्सप्लेन करते थे कि क्योंकि दादा क्या बोलते थे कि कलयुग का ऐसा भारी टाइम आया है, ऐसा काल विचित्र आया है कि हमको हथौड़ा मार मार के कहना पड़ता है कि भगवान प्रकट हुए है, ऐसा भारी टाइम आया है। बाकी अगर भगवान इधर प्रकट हुए हो, चौदलों का नाथ प्रकट किया हो, तो उसको एक शब्द भी बोलना नहीं पड़े, उनकी आंखों में देखने से पता चल जाए कि ये साक्षात परमात्मा आया, ये मोक्ष का दान देने को आए। पर काल का इतना बड़ा विचित्र है काल है कि कुछ प्राप्त नहीं भी हुआ है तो भी बोलेगा मेरे को आत्मा प्राप्त हो गया है। अभी वहां पर दादा बोले कि हम क्या उनके साथ पहुंच सकेंगे। उसमें एक जगह ऐसा भी लिखा था कि कृष्ण भगवान का एक जो सेंटेंस है ना, यदा यदा ही धर्मस्य, अब वो क्या वो फेल होता है वो, हाँ। उनके राजचंद्र के एक सेंटेंस से, अब वो बोलते हैं कि जब जब भगवान माने यहाँ पे अधर्म होता है पृथ्वी पर तो भगवान को जन्म लेना पड़ता है, हाँ। अब वो क्या बोलते हैं राजचंद्र श्री राजचंद्र जी के कृष्ण भगवान के उदय कर्म के कारण उनको जन्म लेना पड़ा, तो ये थोड़ा सेट नहीं हुआ मुझे, थोड़ा मन में ऐसा विचार आया कि उनको वो क्या हर एक दादा नहीं बोलते थे कि महावीर ने जो बोला तो लोगों ने क्या उंगा ले लिया, ऐसा है अर्थ का अनर्थ कर दिया है पूरा। और दादा जब कृष्ण भगवान की बात करते हैं या श्रीमद् राजचंद्र जो कहना चाहते हैं, लोग के मति से पहुंचना बहुत मुश्किल है, बहुत मुश्किल बात है। और कर्म खपाना तो एक मनुष्य को भी कर्म खपाने आना पड़ता है, आपको कर्म खपाने के लिए नहीं आना पड़ा है, सबके साथ हिसाब पूरा करने नहीं आना पड़ा है, भगवान को भी आना पड़ता है। दादा भगवान भी आए थे तो भी उनका जो बाकी का हिसाब था वो कर्म का हिसाब पूरा किया कि नहीं किया, सबके साथ हिसाब पूरा किया, ये महात्माओं के साथ हिसाब था वो पूरा किया, उनका फाइल नंबर उनका खुद का एम पटेल का हिसाब था वो पूरा किया, एक्सीडेंट से गुजरना पड़ा, तबियत खराब होती थी, कितने सब हिसाब कर्मों का हिसाब, तो भगवान को भी अवतार हो या हमारा मनुष्य का अवतार हो, सबको कर्म खपाने तो आना ही पड़ता है। मैंने जितने भगवान अपने जन्म पृथ्वी पर सब अपने उदय कर्म को खत्म करने के लिए पैदा हुए, अपना अभी सपोज आपने नियाणु बांधा हो, नियाणु किया मतलब नियाणु मतलब क्या निश्चय किया हो कि मुझे इधर किसी भी हालत में मेरे मन वचन का है से मुझे 1,00,000 आदमी को तो ज्ञान देना है, उनको मोक्ष तरफ लेके जाने का है, ये आप ऐसा क्या बोलते हो निश्चय करते हो, तो वो आपका निश्चय बढ़ते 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 एक दिन ऐसा एविडेंस आ जाता है कि आपको उसका हाथ में वो चीज हाथ में मिलती है और वो हिसाब पूरा करने के लिए आना पड़ता है, जो आपने भाव किया जो आपने निश्चय किया वो तो खपाने आना पड़ेगा ना। इसलिए अभी दादा ने बोला अभी भाव क्या रखो कि अभी मुझे मोक्ष के सिवा कुछ नहीं चाहिए, मुझे मोक्ष के सिवा अभी कुछ नहीं चाहिए, तो आपको ऐसा मोक्ष आप बोलते हो ना साहब, यहाँ मेरे को थोड़ा एक प्रॉब्लम आ जाती है। हाँ बताओ। इसमें क्या हो जाती है कि जो ये 3 सेंटेंस है ना, शब्द है ना, साइंटिफिक सर्कमस्टेंसेस और एविडेंस, हाँ अब ये एविडेंस नहीं मिलता है मेरे को मोक्ष का। साइंटिफिक सर्कमस्टेंशियल एविडेंस, अब ये जो एविडेंस है वो क्या है वो अभी इस दृष्टि पता नहीं चलेगा, जब आप केवल ज्ञान की दृष्टि में पहुंचेंगे जैसे दादा भगवान थे नहीं तो ना, वो केवल ज्ञान वाले भी नहीं मिलते ना। हाँ तो वो दादा भगवान तो मिले हैं ना, वो तो बताने उनके ऊपर तो विश्वास रखो कि भाई वो जो दादा बोलते हैं कि वो दादा ने वो साथ देखा होगा तो बोले होंगे ना, आप समझे, दादा भगवान ने बोला कि भाई हमारे ये जो महात्मा है ये अभी जो 5 आज्ञा में रहेंगे तो 1-2 अवतार में सीधा मोक्ष जाएंगे, ऐसा मैंने उनको ज्ञान दिया है, ऐसा मैंने पूरा शुद्धात्मा से अलग प्रकाश देके उनको छुटा कर दिया है, तो उसको दादा क्या बोलते हैं कि पहला मोक्ष तो आपको अनुभव हो गया ना, अंदर आपको अंदर समाधि रहती है, एक चिंता नहीं होती है, आप निरंतर सबके अंदर शुद्धात्मा देखते हो, दादा की 5 आज्ञा में रहते हो और कोई भी संसार का दुख आपको टच नहीं करता, वो दादा बोलते पहला मोक्ष हो गया, तो ये तो पूर्वार है फर्स्ट मोक्ष का,
सब महात्माओं को अनुभव करके पूछो कि आपको पहला मोक्ष अनुभव हुआ, तो सब बोलेंगे हाँ हमको फर्स्ट मोक्ष तो अनुभव हो गया। जब फर्स्ट मोक्ष का अनुभव हो गया तो जो फाइनल मोक्ष है, जो फाइनल मोक्ष है वो तो उसका रिजल्ट है फर्स्ट मोक्ष का। नहीं, पहला मोक्ष कौन सा है? पहला मोक्ष क्या है कि भाई तुमको संसार के किसी भी दुख में से आपको अलिप्त हो गए, संसार का कोई भी दुख आपको टच नहीं करता, संसार की कोई चिंता नहीं होती है। तो दादा क्या बोलते हैं कि ये आपका पहला मोक्ष हो गया। दादा ने कितना बड़ा खुला किया है, मतलब ये बात हकीकत है, क्योंकि एक क्षण के लिए भी आपको दुख नहीं होगा। दुख होगा तो किसको होता है? खरे को होता है, आपको ना शुद्धात्मा, मतलब आपका पहला मोक्ष हो गया, 200% पहला मोक्ष का अनुभव हो गया। तो दादा बोलते हैं जो फाइनल मोक्ष जो बोलते हो आप, जिस किसने देखा नहीं है वो तो उसका एंड रिजल्ट है। जब आप उस दशा में आओगे तो खरे साहब को खुद दिखाई देगा और उस दिन खरे साहब सेलिब्रेशन करेंगे कि हाँ दूसरा मोक्ष मेरे को मिल रहा है अभी। जैसे दादा ने एक बहुत अच्छा एग्जाम्पल दिया, आप बोलते हो ना कि कैसा पूर्वार होगा कि वो मोक्ष होने वाला है, तो दादा बोलते हैं कि जब आप समझो बॉम्बे से निकले, बॉम्बे से निकल के आप जब बड़ौदा आए तो बड़ौदा के स्टेशन पे आपको जो जो भी इमेजिनेशन था वो आपको देखने को मिला कि अरे बड़ौदा में इधर ये मिलता है, ये मिलता है, इधर से पानी आता है, इधर से यार्ड है, ये है, तो उधर इतना इतना प्रकाश हो गया। ऐसा करते करते आप रतलाम आए तो रतलाम ने आपने सुना था कि अभी रतलाम में बहुत तीखा सेब बहुत अच्छा मिलता है, पर जब स्टेशन पे पहुंचे तो तीखा सेब का आपने अनुभव किया तो आपको पता चल गया ओ मैं रतलाम पहुंच गया। नहीं नहीं, एक जानना था कि ये हिंदू धर्म में भी लोग क्रिया कर्म करते करते मोक्ष में जाते, इतने सारे मठ हैं अपने उत्तर भारत में, हाँ। ये लोग भी मोक्ष जा रहे हैं, तो इन लोगों का अनुभव क्या है? ये यज्ञ वज्ञ करते देवताओं के आह्वान क्रिया कर्म में पड़े हुए हैं, हाँ। ये लोग भी तो मोक्ष में जा रहे हैं कि नहीं? नहीं, वो दादा क्या बोलते हैं कि जो ये क्रिया कर्म रास्ता है, दादा वाला ही रास्ता है मोक्ष का। हाँ, दादाजी का विजन मैं बताता हूँ जो दादाजी बोलते थे, कि दादा बोलते थे कि ये जो भी जप तप त्याग करते है, हिमालय में जाके तपस्या करते है, जो भी करते है, उससे मोक्ष तो नहीं ही मिलने वाला है। नहीं मिलने वाला है, बिल्कुल नहीं, पॉइंट ब्लैंक रिफ्यूज किया है दादा ने। हाँ, आपको वैभव सुख मिलेगा, वैभव मिलेगा, बंगला गाड़ी मिलेगा मस्त, क्योंकि वो तो आप जो कुछ करोगे तो उसका फल तो मिलने वाला है, वो वैभव मिलेगा, सुख शाम सुख मिलेगा। सुख भी कौन सा कि जो दुख देने वाला सुख मिलेगा। समझो आपका बंगला हो गया, कुछ उधर कुछ प्रॉब्लम हो गया तो उधर वापस दुख हो जाएगा, वो सुख वाला वैभव नहीं मिलेगा, दुखदाई वैभव मिलेगा। कुछ भी करो जाके, कुछ भी करो, पर आत्मा ज्ञानी पुरुष के सिवाय आत्मा मिलना, मोक्ष मिलना, इट इज भाई समझो ना करोड़ों अवतार तक दूर हो आप, ऐसा दादा ने खुला किया है। मैं नहीं बोल रहा हूं, दादा ने खुला किया है। अभी वो दादा को, दादा के वाक्य को हम किधर भी चोकड़ी मार नहीं सकते, आप समझो, जो दादा का वाक्य है उसको चोकड़ी मारने, क्योंकि दादा ने ये सब केवल दर्शन में सब देख के बोलते हैं। क्या बोलते हैं दादा कि मैं कोई शास्त्र का सेंटेंस नहीं बोलता हूं, मैं कोई पढ़ा लिखा पढ़ी चीज नहीं बताता हूं, मैं देख के बोलता हूं, मैं देख के बोलता हूं, मतलब उनको पूरा पूरा आखा ब्रह्मांड का पूरा विज्ञान खुला हो गया है, वो देख के बोलते थे। और जो देख के बोलता है उसको पत्थर पे लकीर माना जाता है, इसलिए दादा बोलते थे कि ज्ञानी पुरुष के वाक्य को कोई चौकड़ी मार नहीं सकता। चलो, जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। एक मिनट, जय सच्चिदानंद। केशवानंद जी, जैसे दादा भगवान ने बताया सूरज जी, पहला मोक्ष जो अपने केशवानंद जी ने बताया ना कि दुख का अभाव वो कृपा से होता है, ज्ञान की प्राप्ति से दुख का अभाव वो पहला मोक्ष है। पहला मोक्ष, फिर वो पुरुषार्थ में आ जाते हैं आज्ञा पालन के, तब उसके परिणाम से सुख का सद्भाव होता है, सुख का सद्भाव, और आखिर में आत्यंतिक मोक्ष होता है वो पुरुषार्थ के परिणाम का। परफेक्ट, समझिए कि सुरेश जी, फिर दूसरी एक बात ये भी बताइए, ये सारे मार्ग व्यवहार मार्ग है ना, वो व्यवहार शुद्धि का मार्ग है? नहीं नहीं, ये करोड़ों लोग
ये मठों के अनुयायी हैं, साधु संत लोगों के पीछे पड़े रहते हैं, तो मैं सोचता हूँ कि सब माने कहाँ भटक गए हैं कि क्या बात है। नहीं, कोई भटक नहीं गए हैं, क्योंकि वो सब हेतु मोक्ष का ही है। नहीं नहीं, हेतु, तो हेतु मोक्ष मिल रहे जब मिलने वाला नहीं है वो सड़क पर। नहीं, वो ऐसा नहीं बताया है दादा। दादा भगवान, दादा भगवान ने जो बताया है उसका मायना समझना पड़ेगा। दादा भगवान ने किसी को नेगेटिव बोला ही नहीं है कहीं पर, लेकिन उनकी उन्होंने जो ना बोला है उसके पीछे समझना जरूरी है कि आज जो व्यवहार शुद्धि का मार्ग है वो काम नहीं करता है। ऐसा नहीं करता क्योंकि मन वाणी काया की एकता नहीं है, नहीं है। इसीलिए ये व्यवहार शुद्धि का मार्ग काम नहीं करता है। लेकिन हेतु व्यवहार शुद्धि का है तो पुण्य का काम करेगा और आखिर में उनको ज्ञानी पुरुष मिलेंगे, और ज्ञानी पुरुष मिलने के बाद मूल मार्ग उनके हाथ में आएगा, तब वो मूल मार्ग पर आ जाएंगे। ऐसा नहीं कहा कि वो लोग गलत है, लेकिन वर्तमान परिस्थिति जो मन माने कहा कि एकता नहीं है उसकी स्पष्टता करते हुए बताया कि करना चाहेंगे लेकिन हो नहीं पाएगा आज। नहीं नहीं, तो हम महात्माओं में मन वाणी एक वाणी और चित्त की सब में एकता है क्या? नहीं है ना, नहीं है। सर्टिफिकेट देने लगे नहीं है। सवाल ही नहीं है, नहीं है। हम खुद को हम अनुभव भी करते हैं, सब लोग अनुभव करते हैं, लेकिन क्या बताया है कि हमें जो दृष्टि मिली है वो बाहर से मन वाणी कहा कि एकता नहीं है, अंदर से क्या होता है कि हम निश्चय करते हैं और निश्चय के अनुरूप हमारा मन वाणी काया का व्यवहार नहीं है, उसका हम प्रतिक्रमण करने से, प्रत्याख्यान करने से अंदर से इस तरह से एकता प्रस्थापित होती जाती है और उसका परिणाम वह महाविद्य क्षेत्र में जाएंगे। बिल्कुल, बाहर से आज मन वाणी काया की एकता नहीं है लेकिन अंदर से इस तरह से। इसीलिए दादा ने क्या कहा कि दृष्टि से, ये दृष्टि का मोक्ष मार्ग हमें मिला है जो हकीकत में आखिर में मिलती है, लेकिन आज कृपा से हमें पहले मिल गई है। इसीलिए आज जो व्यवहार शुद्धि करना चाहते हैं वो इस तरह से हो रही है, और जिनको ये दादा की समझ मिलती है ना तो उनको भी यह फायदा इस तरह से करता है, क्योंकि वो भाव पुरुषार्थ पर आ जाते हैं। तो ये कोई गलत नहीं है सब मार्ग। इसीलिए दादा ने ये भी कहा है कि सभी के पास ये दादा भगवान का विज्ञान आएगा। वो दादा भगवान ने कहा ये मेरा विज्ञान नहीं है, वे वही ऋषभदेव भगवान का विज्ञान है, वही महावीर भगवान का विज्ञान है, वही राम भगवान के हृदय में जो उन्होंने वशिष्ठ मुनि से प्राप्त किया था वही विज्ञान है, कृष्ण भगवान के हृदय में जो था वही विज्ञान है। वो विज्ञान अगर प्राप्त हो जाता है तो आज के सभी मार्ग प्रवृत्त हो जाएंगे, एक्टिव हो जाएंगे, उनको कोई बदलना जरूरत नहीं है, दादा भगवान में आने की जरूरत नहीं है, लेकिन वो विज्ञान समझना जरूरी है कि ये विज्ञान बोले मेरे हाथ में आ गया, मैं तो जानता नहीं था, मानता नहीं था कि कुछ आएगा, लेकिन एकदम से प्रकाश हो गया तो सभी को लाभ हो गया। स्वामी जी जल्दी में इतना ही पूछना है, अभी आपने कहा कि पहला जो मोक्ष होता है ज्ञान कुछ बोला उससे दुख का भाव होता है, तो वो पहला पॉइंट क्या था? विच लीड्स टू दुख का भाव से प्राप्त होता है, ज्ञान प्राप्ति का मार्ग है। हाँ, ज्ञान की से दुख का अभाव होता है। हाँ, दुख का भाव समझ गया, बस दैट्स ऑल। फर्स्ट एक्सपीरियंस इज दुख का भाव, दूसरा पुरुषार्थ है सुख का सद्भाव, और सद्भाव। उसके पुरुषार्थ के परिणाम से अत्यंतिक मोक्ष होता है। अत्यंतिक मोक्ष, ठीक है स्वामी। जय सच्चिदानंद। जय सच्चिदानंद, थैंक यू सो मच। जय सच्चिदानंद। सुरेश जी आप त्रिमंत्र फॉलो करिएगा। केशवानंद जी आप बुलाए। नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम,
नमो सिद्धानम नमो आयरियानम नमो आयरियानम नमो वज्जायानम नमो वज्जायानम नमो लोए सव साहुणम नमो लोए सव साहुणम ऐसो पंचन मुक्कारो ऐसो पंचन मुक्कारो सव पावप्पणासनो सव पावप्पणासनो मंगलानम च सव्वेसिम मंगलानम च सव्वेसिम परमं हवै मंगलम परवाम हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद। एक एक थोड़ी सी बात रह गई है जो श्रीमद् जी ने बताया कि कृष्ण भगवान उदय कर्म से आए थे। जो जिनका जन्म होता है उदय कर्म से ही आते हैं, लेकिन उन्होंने यह स्पष्टता की और कृष्ण भगवान के संबंध में जो बताया यदा यदा ही धर्मस्य ग्लानिर्भवति भारत, ये जो है वो उनका प्रगति है ना, जो प्रकट हुए वह प्रतिवासुदेव यानी जरासंघ के सामने इनका प्रागट्य हुआ है, इसीलिए उनको सेवियर करके बताया मेरे तारणहार। वो तारणहार स्वरूप से आए और इस तरह से एक महिमा प्रकट होती है। दोनों अपनी जगह पे सही है, दोनों ने स्पष्टता की है। ऐसा करने से लोगों को लाभ होता है, उदय कर्म बोलेंगे तो लाभ नहीं होगा, लेकिन उन्होंने स्पष्टता की। श्रीमद् राजचंद्र जी ने ऐसा नहीं कहा, लेकिन कृष्ण भगवान हाजिर है तो ये बात होगी, जाने के बाद वो उदय कर्म ही होता है, आप समझे। नहीं नहीं उसमें ऐसा ऐसा है ना, मेरी अधर्म का नाश करने के लिए जन्म हुआ था। हाँ वो अधर्म क्यों, क्योंकि वो जरासंघ से जो सब हुआ था ना इसके लिए बहुत सारे अधर्म थे। अरे वो बात सही है, लेकिन कृष्ण भगवान जो वासुदेव नारायण थे ना, ये बात है, और प्रति वासुदेव तब राज कर रहे थे और सब अधर्म फैला हुआ था, तो उसके सामने कृष्ण भगवान का आना जन्म पाना वो धर्म का क्या बोले अवतरण है, समझे। क्योंकि है ना ये बड़े बड़े पुरुष की महिमा गाना जरूरी है व्यवहार से, तो इस तरह से हम उनका लाभ ले सकते हैं। जैसे कि जैसे एक एक और बात छोटी सी बता देता हूं, दादा भगवान ने कहा कि आपको आपके पुण्य से मिला है ज्ञान दादा भगवान से, लेकिन अगर आप बोलेंगे ऐसा कि मेरी पुण्य से मिला है तो अहंकार जागृत होगा, आपको लाभ नहीं होगा। लेकिन अगर आप बोलेंगे कि दादा भगवान ने बड़ा उपकार किया मुझे ज्ञान देकर, तो आपका परम विनय जागृत होगा और ये आपको प्रगति करवाएगा, ऐसा है। जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद।